હરે કૃષ્ણ. અવાજ નથી આવતો મેડમ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અવાજ નથી આવતો મેડમ. માતાજી. હરે કૃષ્ણ બધાને. વેલકમ યુ ટુ ઇસ્કોન મેંગલુરુ. હરે કૃષ્ણ. અવાજ આવે છે હવે? હરે કૃષ્ણ. હા આવે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. એક મિનિટ. હરે કૃષ્ણ બધાને. આપ સૌનું સ્વાગત છે ઇસ્કોન મેંગલુરુ કુલઈ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ દ્વારા આ જે કોર્સ છે લેવલ 1 નો ભગવદ ગીતા 18 દિવસમાં 18 અધ્યાય શીખો. અને આ કોર્સ હિઝ ગ્રેસ નામ નિષ્ઠાદાસ પ્રભુના ગાઈડન્સમાં આપણે કરી રહ્યા છે. અને હું દેવલ આજે તમારી સાથે 7મો અધ્યાય લેવાની છું ભગવદ ગીતાનો. તો એ શરૂ કરવા પહેલા આપણે મંગલાચરણ લઈ લઈએ. જસ્ટ અ મોમેન્ટ. ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरुः श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजन सहितं कृष्ण चैतन्य देव श्री राधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगत्पते गोपेशा गोपिका कांत राधाकांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नामिने। नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशकारिणे। जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवसादि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण सर्वने। सो थैंक यू। हरे कृष्ण माताजी। हरे कृष्ण मनीषा माताजी, नैना माताजी। हरे कृष्ण माताजी। अलका माताजी। हरे कृष्ण। तो आज આપણે શરૂ કરીએ છીએ 7મો અધ્યાય। તો કોણ કહેશે પેલા 6 અધ્યાય જે પેલા 6 અધ્યાય હતા બધા કર્મયોગના અધ્યાય હતા। હવે આજથી આપણે ભક્તિ યોગના અધ્યાય જોશું। તો પેલા 6 અધ્યાય કોને કોને યાદ છે નામ કે શું આપણે પેલા અધ્યાયમાં કર્યું, સેકન્ડ અધ્યાયમાં, બીજા અધ્યાયમાં, ત્રીજા અધ્યાયમાં? ફટાફટ ક્વિક સમરી કહેશે। या एक जन તમે હેન્ડ રેઝ કરીને અનમ્યુટ કરીને બોલી શકો છો। પેલો અધ્યાય શેનો હતો, બીજો અધ્યાય શેનો હતો, ત્રીજો અધ્યાય? યસ। જય શ્રી માતાજી, પાયલ માતાજી, અલકા માતાજી, કોઈમાંથી, નાયના માતાજી, પ્રભુજી, રતિલાલ પ્રભુજી। પેલો અધ્યાય અર્જુન વિષાદ યોગ। અર્જુન વિષાદ યોગ, હરી બોલ। ગીતાનો સાર। ગીતાનો સાર બીજો હા। ત્રીજો અધ્યાય કર્મયોગ। કર્મયોગ, હરી બોલ। ચોથો આપણે દિવ્ય જ્ઞાન। દિવ્ય જ્ઞાન, હા। પાંચમો અધ્યાય કર્મ સંન્યાસ યોગ, કૃષ્ણ ભાવનામૃત। હરી બોલ। અને ગઈકાલે આપણે જોયું છઠ્ઠો અધ્યાય જ્ઞાન યોગ। જ્ઞાન યોગ, જ્ઞાન યોગ, હરી બોલ, હરી બોલ। હા, તો પેલા આપણે જોયું અર્જુન વિષાદ યોગ। અર્જુને જે 5 કારણો હતા યુદ્ધ ન કરવાના, અને પછી બીજામાં આપણે જોઈએ છે એમનો જવાબ આપે છે। એમાં પછી ભગવાન આપણને જ્ઞાન આપે છે કે આપણે આત્મા છે, શરીર નથી। ત્રીજામાં કર્મયોગ આપણે જોયું। ચોથામાં આપણને ધ્યાન યોગ ભગવાન આપે છે કે સોરી જ્ઞાન યોગ આપે છે કે પછી જેનાથી આપણે કર્મ કરી શકીએ। તો એ 5મો અધ્યાય આવે છે કર્મ સંન્યાસ યોગ। અને ગઈકાલનો આપણે ચેપ્ટર જોયો છઠ્ઠો અધ્યાય, 5મો અધ્યાય કર્મ સંન્યાસ યોગ, કૃષ્ણ ભાવનામૃતમાં કર્મયોગ, અને છઠ્ઠો અધ્યાયમાં ધ્યાન યોગ। ધ્યાન એટલે અષ્ટાંગ યોગ જે હતું એ કેવી રીતે થાય છે। અને આજે આપણે જોશું જ્ઞાન વિજ્ઞાન યોગ। તો ભગવાનનું જે જ્ઞાન છે, જે પરમ સત્ય છે, એનું જ્ઞાન આપણે આજે જોશું। મારી સ્ક્રીન શેર કરું સેકન્ડ। યસ। તો આજનું છે પરમેશ્વરનું જ્ઞાન। તો સંપૂર્ણ સત્યનું આજે આપણે જ્ઞાન જોશું।
તો આ આપણે એક ફોટો જોયો તો આ કોને યાદ છે? આ શેનો ચિત્ર છે? ગઈકાલે પણ મેં લીધું હતું. મહાવિષ્ણુ. કર્ણદક્ષ વિષ્ણુ. હા, કર્ણદક્ષાય વિષ્ણુ, મહાવિષ્ણુ પણ કહેવાય છે. હરિ બોલ. યસ, તો આપણે એમાં જોઈએ છે કે જે કર્ણદક્ષાય વિષ્ણુ, જે મહાવિષ્ણુ કહેવાય છે, એ જેવા શ્વાસ બારે કાઢે છે તો આટલા મિલિયન્સ ને મિલિયન્સ, કરોડો ને કરોડો બ્રહ્માંડ ઉત્પન્ન થાય છે એમના શ્વાસથી. અને પછી એ બધા બ્રહ્માંડમાં કોણ હોય છે? કયા વિષ્ણુ હોય છે બધા બ્રહ્માંડમાં? અંદર આપણે આમ ચિત્ર દેખાય છે, ગર્ભોદક્ષાય વિષ્ણુ. હરિ બોલ. તો ગર્ભોદક્ષાય વિષ્ણુ હોય છે. અને ગર્ભોદક્ષાય વિષ્ણુથી કયા વિષ્ણુ આવે છે બધા કણ ને બધા જીવમાં? ક્ષીરોદક્ષ વિષ્ણુ. વિષ્ણુ, જે પરમાત્મા પણ છે. હરિ બોલ. તો આ છે મહાવિષ્ણુનો ચિત્ર. હવે આજની ઝાંકી આપણે જોઈ લે ફટાફટ. તો અહીંયા લખેલું છે કે કૃષ્ણ વિશેનો જ્ઞાનની મહિમા. તો એ કયા શ્લોકામાંથી? પહેલાથી ત્રીજા શ્લોકામાં આવે છે કે ભગવાનની મહિમા આપણને, એમના જ્ઞાનની મહિમા આપણને. પછી ચોથાથી 12મા શ્લોકમાં આવે છે કે ભગવાન કૃષ્ણનું શક્તિઓનું જ્ઞાન, એમની શક્તિઓનું જ્ઞાન, કેટલી બધી શક્તિઓ છે આપણે આજે જોશું. પછી ભગવાન કૃષ્ણનો શરણાગતિ કેવી રીતે લેવાની છે, તો 13થી 19 શ્લોકમાં આવશે. અને પછી દેવી દેવતા પૂજા અને અવ્યક્તવાદ. અવ્યક્તવાદ એટલે કોણ? જે નિરાકારમાં વિશ્વાસ કરે છે. હરે કૃષ્ણ. મારો unmute થઈ ગયું છે, સોરી. હા, તો 20 થી 25મા શ્લોકમાં આવે છે કે આપણે દેવી દેવતાઓનું જે પૂજા કરે છે અને જે નિરાકારમાં વિશ્વાસ કરે છે, તો એમનું પણ ભગવાન કેવી રીતે એમનો જવાબ આપે છે. કોઈક માને છે કે ભગવાન નિરાકાર છે, તો એનો પણ ભગવાન જવાબ આપે છે. પછી બ્રહ્માંડથી ભક્તિ સુધી કેવી રીતે પહોંચવાનું, ભ્રમથી, એટલે આપણે જે ભ્રમિત હોય છે એમાંથી આપણે ભક્તિમાં કેવી રીતે પહોંચવું, એ 26 થી 30મા શ્લોકમાં આવે છે. તો આ 7મા અધ્યાયનું ઝાંકી છે. તો આપણે આ ઝાંકી કેમ આપીએ છીએ બધા ચેપ્ટર્સની? કારણ કે ભગવદ્ ગીતા તો ભગવાને તો 45 મિનિટ્સમાં, 45 મિનિટમાં આપી દીધી હતી અર્જુનને. પણ એ ચેપ્ટર વાઇઝ નહોતી આપી કે આ અધ્યાયમાં તમને હું આ સમજાવીશ, કે આ અધ્યાયમાં હવે આ અધ્યાય ચાલુ થવાનો છે. આ આપણા માટે પ્રભુપાદે આટલી સરસ રીતે ઓર્ગેનાઇઝ કરીને આપી છે કે આપણે જે સામાન્ય વ્યક્તિ, આપણી જે બુદ્ધિ જરાક અલ્પ બુદ્ધિ છે, આપણે કઈ એટલા જ્ઞાની નથી, તો આપણને હવે કેવી રીતે યાદ, આપણી યાદશક્તિ પણ એટલી નથી, કારણ કે આપણે કલયુગના જીવ, બદ્ધ જીવ છે. તો આપણને યાદ રહે એના માટે એક શ્લોક આવી રીતે ડિસ્ટ્રીબ્યુટ કર્યા છે કે આપણને યાદ રહે. તમને કોઈ પણ ક્યારેક પૂછે કે આ ચેપ્ટરમાં આ શ્લોકામાં શું છે, તો આપણને યાદ રહે. આપણે નોટ્સ બનાવીએ છીએ એટલા માટે. તો આ બધા મેં સ્લાઇડ્સ એટલા માટે બનાવી છે તો આપણને યાદ રહે કે પહેલાથી 3rd શ્લોકામાં આપણને મહિમા ખબર પડશે, 4 થી 12 શ્લોકામાં આપણને કૃષ્ણનું એમની શક્તિઓનું જ્ઞાન મળશે. તો એવી રીતે આપણે જયારે વાંચીએ છીએ તો આપણને યાદ રહે છે અને આપણને પછી ખબર પડે તરત કે આપણે કંઈક કન્ફ્યુઝન આવે કે આપણે કંઈક જાણવું હોય તો આપણે શ્લોકામાં પાછા જઈને આપણે આન્સર આપી શકીએ. કોઈ આપણને પૂછે કે આ ભગવાને ક્યાં કીધું છે, તો આપણને ખબર પડે કે આ શ્લોકામાં ભગવાન આ બોલે છે. એના માટે આવી રીતે આપણે ડિસ્ટ્રીબ્યુટ કરે છે અને આપણને નોલેજ મળે છે. તો હવે આપણે શરૂ કરીએ 7મો અધ્યાયનો પહેલો શ્લોક. જેને અનુવાદ લેવા છે પ્લીઝ હેન્ડ રેઝ જ રાખજો, તો હું શું તરત નામ લઈ શકું. તો તમને અગર ચાન્સ ના મળ્યો હોય તો મને યાદ આવે કે તમારો હેન્ડ રેઝ હતો, તો હું તમારું નામ લઈ શકું. તો હેન્ડ રેઝ જ રાખજો, નીચે નહીં કરતા. વારંવાર બધા અલગ અલગ પાર્ટિસિપન્ટ્સને મોકો મળે. આ પણ ભક્તિ છે. તમે જે અનુવાદ બોલો છો એ ભક્તિ છે, એમાં પણ તમને સુકૃતિ મળે છે. તો તમે બોલો તો એ પણ સેવા છે ભગવાનની. ખાલી ભગવાનની સેવા એ જ નથી કે આપણે માળા કરીને મંદિરે જાય, પણ તમે ભગવાનના જે અનુવાદ લ્યો છો ને બધું લો છો, તો એ પણ સેવામાં જ આવે છે. તો શ્રી ભગવાન વાચ મય્યાસક્ત મનઃ પાર્થ યોગમ યુञ्जन्मदाश्रयः असंशयं समग्रं मां यथा જ્ઞાસ્યસि તચ્છૃણુ. હરે કૃષ્ણ. યસ પાયલ માતાજી, અનમ્યુટ કરીને બોલજો. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે પુત્ર, હવે સાંભળ કે તું કેવી રીતે મારી ભાવનાથી પૂર્ણ રહી અને મનને મારામાં અનુરૂપ કરીને યોગ અભ્યાસ કરતો રહી મને સંપૂર્ણપણે સંદેહ રહિત થઈ જાણી શકશે. હરિઓમ. હરિ બોલ. થેન્ક યુ માતાજી, પાલ માતાજી. તો અહીંયા ભગવાન પહેલા જ શ્લોકમાં શું કહે છે? અહીંયા એને પૃથાપુત્ર કહે છે. પૃથાપુત્ર કેમ કહે છે? સૌથી પહેલા આપણે એ જાણીએ. પૃથાપુત્ર કેમ કહે છે? કોણ કહેશે? કુંતીનો પુત્ર છે. કુંતીના પુત્ર છે. કુંતી માતાનું નામ પ્રથા છે, પણ કેમ એમનું નામ લે છે? કુંતી માતાનું નામ કેમ લે છે ભગવાન? યસ, ચેટ બોક્સમાં પ્લીઝ. ઓકે, યસ, કોઈને ખબર છે કુંતી માતાનું નામ કેમ લે છે?
સેકન્ડ. ઓકે, તો કુંતી માતા બહુ મોટા ભક્ત હોય છે ભગવાનના. એટલે ભગવાન કુંતી માતાનું નામ લે છે. એમના ભક્તોની મહિમા ગાવાની બહુ મજા આવે છે, કારણ કે એમના જે પ્રિય ભક્ત હોય છે એમની મહિમા ગાવામાં કૃષ્ણ ભગવાનને પોતાને આનંદ આવે છે. એટલે એ કહે છે પૃથા પુત્ર. એ સીધા અર્જુન કેમ નથી કહેતા, કારણ કે કુંતી માતા પણ એમના બહુ મોટા ભક્ત હતા. તમે ભાગવતમનો પહેલો સ્કંદ વાંચશો તો એમાં પણ આવે છે કુંતી માતાની પ્રાર્થના. તો કુંતી માતાની જે પ્રાર્થના હોય છે એ વાંચીએ ને આપણે, તો આપણે આખા અલગ લેવલની અન્ડરસ્ટેન્ડિંગ આવે કે કેવા ભક્ત હોય છે ભગવાનના. તો અને જે આપણે ભગવાનની ભક્તોના લિસ્ટમાં કુંતી માતાની જે પ્રાર્થના હશે એ ટોપ મોસ્ટમાં આવશે, કારણ કે એવી રીતે પ્રાર્થના કરે છે. એ હું તમને શોર્ટમાં કહે છે. એ શું કહે છે? એ કહે છે કે તમને જેટલા જન્મ મને આપવો હોય આપો, પણ મને દુઃખ આપજો. કોઈ કે આપણને દુઃખ જોઈએ છે, આપણે કે આપણને સુખ જ જોઈએ છે, પણ કુંતી માતા કહે છે કે મને દુઃખ જોઈએ છે બધા જન્મ, કારણ કે તમારો સાથ મારી સાથે હશે. એના માટે તમે મને જેટલી દુઃખ આપવું હોય આપજો, પણ તમારો સાથ મારો છૂટવો ન જોઈએ. આપણે કોઈ દિવસ માંગે આપણને ભગવાનને કે આવું મને દુઃખ જોઈએ છે, મને દુઃખ આવ્યું, અરે વાહ. આપણે તો હંમેશા કે છે આ દુઃખ માઇકમાં મને કેમ આવે છે, હું કેમ આટલો દુઃખી છું. એક સેકન્ડ. હરે કૃષ્ણ, સોરી, જસ્ટ મોમેન્ટ. હરે કૃષ્ણ, સોરી. તો એટલે ભગવાન અહીંયા કુંતી માતાને ગ્લોરીફાય કરે છે. પછી અહીંયા ભગવાન કહે છે કે તત શૃણુ. શૃણુ એટલે શું? તો શૃણુ એટલે તું હવે મને સાંભળ. તો શ્રવણમ જે છે સૌથી મોટું ઇમ્પોર્ટન્ટ ભક્તિમાં છે શ્રવણમ, કે આપણે જેટલું સાંભળશું એટલી આપણી સુકૃતિ થશે. જેટલું આપણે સાંભળશું એ આપણને જ પ્યોરિફાઈ થશે ને આપણને જેટલું ધ્યાનમાં રહેશે ને આપણને યાદ રહેશે. એટલે કે છે તત શૃણુ. એટલે આપણે જેટલી પણ વાર ભગવદ્ ગીતાના લેવલ 1 કોર્સ કરીએ છીએ કે કોઈકને પણ સાંભળે છે, એ જ સેમ ખતા આપણે 10 વાર પણ સાંભળશું, આપણને હંમેશા અલગ અલગ રિયલાઇઝેશન આવે છે. તો એટલે અહીંયા ભગવાન કહે છે કે તત શૃણુ. અને અહીંયા પ્રેક્ટિસિંગ યોગા એટલે કે તું અભ્યાસ. અહીંયા પણ આપણે અહીંયા ભગવાન કહે છે કે જેટલી વાર તું અભ્યાસ યોગા કરી. યોગા અભ્યાસ એટલે શું? કાલે જે આપણે જોયા ઓલા આસન અને પ્રાણાયામ, એ યોગા અભ્યાસ હોય છે કે મેટ લગાવ્યો ને આપણે યોગા કર્યો, એનો અભ્યાસ છે ના. તો યોગા અભ્યાસ એટલે શું? આપણે ભગવદ્ ગીતા વાંચીએ છીએ, આપણે માળા કરીએ છીએ, આપણે મંગળ આરતી કરીએ છીએ, તો એ આપણી પ્રેક્ટિસ હોય છે, એ આપણો અભ્યાસ છે, એ યોગ અભ્યાસ છે. યોગ અભ્યાસ એટલે શું? ભગવાન સાથે જોડાવાનો અભ્યાસ, કે ભગવાન સાથે આપણે કેવી રીતે જોડાવાનું છે. તો આ બધી આપણને વિધિ આપી છે કે મંગલ આરતી કરીએ, આપણે ભગવાનનું નામ લઈએ, સતત આપણે કીર્તન કરે ભગવાનનું, એ આપણો અભ્યાસ છે, તાકી આપણે ભગવાન સાથે જોડાય અને ભગવાનમાં આપણું મન લાગે. તો એને કહે છે ભગવાન અહીંયા કે તું મારું અભ્યાસ કર, યોગમાં મારી સાથે જોડાવ. તો એ રીતે તું મારું પૂરી તરહ તારી જે ચેતના છે તું મારામાં જ રહીશ, મારી જ કોન્શિયસનેસ તને આવશે અને તો જ તું જાણી શકીશ. ભગવાનને આપણે કેવી રીતે જાણી શકશું? જો આપણે અભ્યાસ આવી રીતે કરતા રહીશું તો જ આપણે ભગવાન સાથે જોડાશું ને એમને જાણી શકશું. પછી સેકન્ડમાં આવે છે જ્ઞાનમ તેહમ સવિજ્ઞાનમ ઇદમ વક્ષ્યામ્ય શેષતઃ યજ્ઞાત્વા નેહ ભૂયોન્યજ જ્ઞાતવ્યમ અવશિષ્યતે. એક સેકન્ડ. યસ પ્રીતિ માતાજી, હરે કૃષ્ણ. હવે હું તને પૂર્ણ રૂપે ઇન્દ્રિય ગમ્ય તથા દિવ્ય એમ બંને જ્ઞાન વિશે કહીશ. આ જાણ્યા પછી તારે જાણવા યોગ્ય કશું જ બાકી રહેશે નહીં. હરે કૃષ્ણ. હરે થેન્ક યુ. તો અહીંયા કહે છે ભગવાન કે હવે હું તને બધું જ્ઞાન આપીશ, દિવ્ય જ્ઞાન પણ આપીશ અને ઇન્દ્રિય ગમ્ય પણ જ્ઞાન આપીશ. જે નોર્મલ જ્ઞાન છે એ પણ તને આપીશ ઇન્દ્રિય વિશેનું, અને દિવ્ય જ્ઞાન છે તો એ પણ તને આપીશ. તો આ બધું જ્ઞાન તને એકવાર મળી જશે તો પછી તને કાંઈ જાણવાની જરૂરત નથી. તો આ ભગવાન એકચ્યુઅલી આપણી માટે કહે છે કે આપણને આ જ્ઞાન આપે છે કે હવે આપણને ખબર પડશે કે ભૌતિક જ્ઞાન શું છે ને આધ્યાત્મિક જ્ઞાન શું છે. જે આ બધું જ્ઞાન આપણને મળી જશે તો આપણને પછી બીજા બધા વેદાસ ને ઉપનિષદ ને એમાં જવાની જરૂર નથી, કારણ કે બધું જ જ્ઞાન ભગવાને આપણને ભગવદ્ ગીતામાં આવે. ભગવદ્ ગીતા ક્રીમ ઓફ વેદાસ કેમ કહે છે? કારણ કે એમાં જે બધા વેદાસનું જે છે એ બધું એક ભગવદ્ ગીતામાં આવી જાય છે આપણા માટે. આપણી પાસે હવે એટલો સમય નથી કે આપણે બધા વેદાસને વાંચવાનો કે એવો ટાઈમ નથી, પણ ભગવદ્ ગીતા આપણે જો વાંચી લે ને વારંવાર વાંચીએ તો આપણને બધું જ્ઞાન એમાં જ આવી જાય છે. એટલે ભગવાન અહીંયા એ કહે છે કે તને હું બધું જ જ્ઞાન આપીશ ને એના પછી તને કાંઈ જાણવાની જરૂરત નહીં પડે. હવે અહીંયા લખે છે કે શા માટે ઘણા લોકો કૃષ્ણ ભાવનામૃત ધારણ કરી શકતા નથી? કેમ આટલા બધા લોકો કૃષ્ણ કોન્શિયસમાં આવી નથી શકતા? શું કારણ હશે? તમારા હિસાબે શું કારણ હશે? અનમ્યુટ કરીને બોલી શકો યા ચેટ બોક્સમાં લખી શકો છો કે શું કારણ છે કે બધાને કૃષ્ણ નથી મળતા, કૃષ્ણ ભક્તિ નથી મળતી.
આજે સન્ડે છે, આજે પણ આપણે જોઈ લે આપણા ક્લાસમાં ઓછી પાર્ટિસિપેશન છે. શેના માટે? કારણ કે કૃષ્ણ કેમ બધા યસ હરે કૃષ્ણ. આપણું મન દરે કૃષ્ણ, આપણું મન એટલું ચંચળ છે કે આપણે એને વિચાર જ નથી કરી શકતા કે આપણે આ વાંચીએ અને આ કરીએ. હરી બોલ. યસ હરે પ્રભુજી, કૃષ્ણ. થેન્ક યુ. હરે કૃષ્ણ. યસ, બીજા કોઈ માતાજી બોલી રહ્યા હતા? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ નૈના માતાજી, થેન્ક યુ. યસ, હેલી માતાજી બોલો. એ લોકોને એવા કર્મ નથી હોતા કે લોકો કૃષ્ણની ભક્તિ કરી શકે એવા કોઈ આગળના. હરી બોલ, હરી બોલ. હા, એવા કર્મ નથી, મોંમાં હોય છે. નૈના માતાજીએ લખ્યું છે કે માયામાં હોય છે, માયાના મોંમાં હોય છે. હરી બોલ. યસ, તો આ બધા કારણ છે જે કૃષ્ણ મળતા નથી આપણને. તો હવે આગળ જોઈએ એના માટે કૃષ્ણ કયો શ્લોક બોલે છે. તો અહીંયા પોતે કૃષ્ણ કહે છે, મનુષ્યાનામ સહસ્રેષુ કશ્ચિદ યતતિ સિદ્ધયે યતતામ અપી સિદ્ધાનામ કશ્ચિન મામ વેતિ તત્વતઃ. યસ, જય શ્રી માતાજી. હરે કૃષ્ણ. તમે રહેવાનું. હરે કૃષ્ણ માતાજી. હજારો મનુષ્યોમાંથી કોઈ એક સિદ્ધિ પામવા પ્રયત્ન કરે છે અને આ પ્રમાણે સિદ્ધિ પ્રાપ્ત કરનારામાંથી ભાગ્યે જ કોઈ એક મને વાસ્તવમાં જાણે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા ભગવાન પોતે સ્વયં કહે છે કે હજારો, એટલે હજારો ને હજારો માણસો આવે છે, ટ્રાય કરે છે કે એમને સિદ્ધિ મળે, પણ જેને સિદ્ધિ પણ મળે છે એમાંથી પણ કોઈક એક એવું વ્યક્તિ છે જે ભગવાનને જાણી શકે છે પૂર્ણ રીતે. હવે સિદ્ધિ પ્રાપ્ત કરે એટલે આપણે જોયું ગઈકાલે કે હજારો વર્ષો સુધી યોગી લોકો તપસ્યા કરે છે. શેના માટે તપસ્યા કરે છે? કે સિદ્ધિ મળે, કે એ લોકો કંઈક જાદુ કરી શકે, કોઈકનું મન વાંચી શકે. એ બધી સિદ્ધિઓ હોય છે. આજે જે બધા જ્યોતિષો એ બધી સિદ્ધિઓ છે. મંત્ર વિદ્યા કરી શકે, એ બધી સિદ્ધિ છે. અને બધી અષ્ટસિદ્ધિ કોની પાસે છે? કોઈને ખ્યાલ છે? અષ્ટસિદ્ધિ, બધી સિદ્ધિ છે એમના પાસે. એ કયા ભક્ત છે? કયા વ્યક્તિ? હનુમાન. હરી બોલ. એમની પાસે અષ્ટસિદ્ધિ છે. તો એ નાનાથી નાના થઈ શકે, મોટાથી મોટા થઈ શકે, પાણીમાં ચાલી શકે, ઉડી શકે, બધું કરી શકે. એ બધી એવી સિદ્ધિઓ. તો એ સિદ્ધિઓ માટે લોકો તપસ્યા કરે છે. પણ એવા સિદ્ધિઓમાં પણથી એક વ્યક્તિ એવા છે જેને ખબર છે કે ભગવાન કેવા છે, કોણ છે અને શું છે. તો હનુમાનજી છે, એ એક એવા રેર વ્યક્તિ છે કે એમને ખબર છે કે ભગવાન કોણ છે. હજી પણ જીવે છે. હનુમાન હજી છે, એ અમર છે. તો અહીંયા એક ચિત્ર દેખાડે છે. એ મેરેથોન, આપણે બધાને ખબર હશે મેરેથોન રેસ એટલે શું. તો મેરેથોનમાં પણ કેટલા હજારો લોકો પાર્ટિસિપેટ કરે છે, પણ જેને મેડલ જીતવું છે એમાંથી 2-4 લોકો હશે જે એકદમ પ્રેક્ટિસ કરે છે, 1 વર્ષથી કે 2 વર્ષથી પ્રેક્ટિસ કરે છે કે મારે આજે મેરેથોન છે, આવાવાળી મેરેથોન છે, એમાં મારે જીતવું છે. તો એવા લોકો પ્રેક્ટિસ કરે છે, અભ્યાસ કરે છે કે જીતી શકે, મેડલ મળી શકે એમને. પણ બીજા લોકો શેના માટે આવે છે? બસ આમાં ટાઈમ પાસ કરવા માટે કે આ તો ટ્રેન્ડ છે, ચલો સેલ્ફી લેશું, ટી શર્ટ મળશે પહેરવા માટે, આપણે ટીવીમાં આવશું, રીલ્સ બનાવશું, સ્ટોરી પોસ્ટ કરશું, શો ઓફ કરશું કે આપણે પણ મેરેથોનમાં રેસમાં પાર્ટ લીધો. પણ જોઈએ છે કે અહીંયા પછી જરાક વાર માટે બસ 1 કિલોમીટર પણ નહીં ભાગ્યા હોય, 10 મિનિટ પણ ભાગ્યા હશે ને પછી આવી રીતે થાકી જાય છે. કેમ? કારણ કે અભ્યાસ નથી, પ્રેક્ટિસ નથી. પણ પરફેક્શન જે નંબર 1 છે એ તો એક જ વ્યક્તિ આવવાનો છે. એવી રીતે જ આપણે જયારે ભક્તિ કરે છે તો આપણે વારંવાર જયારે પ્રેક્ટિસ કરશું તો જ આપણને ભગવાન ની અનુભૂતિ થશે ને આપણને ભગવાનનું જ્ઞાન થશે. તો આ આપણા માટે છે કે આપણે પણ કેટલી વાર સુધી આપણે લેક્ચર્સ અટેન્ડ કરીએ છીએ, સાંભળીએ છીએ, તો જે છે એ આપણે ઘણી વાર પ્રયાસ કરશું ત્યાર પછી આપણને મળશે. નહીં તો તમારા આજુબાજુ કેટલા લોકો છે પણ બધા કઈ કૃષ્ણ ભક્તિમાં આવતા નથી. કૃષ્ણ શું છે, ભગવાન છે કે નહીં, એ પણ એ લોકોને જ્ઞાન છે નહીં. અચ્છા, હવે 8 તત્વ જે હતા એનું કયા તત્વ હતા આપણે જે જોયા હતા પાછલા ચેપ્ટર્સમાં? 8 તત્વોના નામ કોઈને યાદ છે? 8 તત્વ શું છે? અનમ્યુટ કરીને બોલી શકો યાર ચેટ બોક્સ. પૃથ્વી, જળ, આકાશ. હા, પૃથ્વી, જળ, આકાશ, વાયુ, અગ્નિ, મન, બુદ્ધિ, અહંકાર. હરી બોલ. યા તમે લોકો બધા ક્વિઝ આપો છો મને લાગે છે. હરી બોલ. તો 5 તત્વ જે 5 મહાભૂત છે, તો શું છે? ભૂમિરાપો નલો વાયુ ખમ મનો બુદ્ધિરેવ ચ અહંકાર ઇતિ યમે ભિન્ન પ્રકૃતિરષ્ટધા. યસ અલકા માતાજી, અનુવાદ લઈ લો. हरे कृष्ण. पृथ्वी, जल, अग्नि, वायु, आकाश, मन, बुद्धि तथा अहंकार ये 8 मारी विभिन्न भौतिक शक्तिओ छे. हरे कृष्ण. હરે કૃષ્ણ. તો અહીંયા ભગવાન પોતે કહે છે કે આ જે છે
પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ અને મન, બુદ્ધિ તથા અહંકાર. તો આ જે 5 મહાભૂત છે, જે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, તો એ આપણે કહીએ છીએ એ ગ્રોસ એલિમેન્ટ્સ છે. ગ્રોસ એટલે ઠોસ એમની તત્વ છે. અને જે મન, બુદ્ધિ, અહંકાર આપણે એને જોઈ નથી શકતા, તો એ સટલી સૂક્ષ્મ એમની એનર્જી છે. અને આપણે જે જોઈ શકે છે, અડી શકે છે, એક્સપિરિયન્સ કરી શકે છે, એ છે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ. તો આ બધી જે એનર્જીસ છે એ પણ બધી ભગવાનની જ છે. અહીંયા ભગવાન પોતે કહે છે કે આ બધી મારી અલગ અલગ એનર્જી છે. પછી અહીંયા ભગવાન શું કહે છે કે આ બધી કેવી એનર્જી છે? તો આ બધી અપરેયમ તસ્ત્વન્યામ પ્રકૃતિમ વિદ્ધિ મે પરામ જીવભૂતમ મહાબાહો યયેદમ ધાર્યતે જગત. હરે કૃષ્ણ. યસ હેલી માતાજી. હરે કૃષ્ણ. વળી હે મહાબાહુ અર્જુન, આ નિકૃષ્ટ શક્તિ ઉપરાંત મારી એક અન્ય ચડિયાતી પરાશક્તિ પણ છે કે જે જીવોની બનેલી છે અને જે ભૌતિક પ્રકૃતિ સાથે સંઘર્ષ કર્યા કરે છે અને તેના સંશોધનોનો ઉપભોગ કરે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો અહીંયા ભગવાન પોતે કહે છે કે આ જે શક્તિઓ હતી, જે 5 ભૂત અને આ જે 3 ગ્રોસ એલિમેન્ટ્સ હતી, જે મન, બુદ્ધિ, અહંકાર, એ બધી શું છે? એ નિકૃષ્ટ શક્તિ છે. એ બધી ઇન્ફિરિયર એનર્જી છે. પણ એનાથી ઉચ્ચ શક્તિ કઈ છે, એનીથી ઉપરાંત કઈ છે, ચડિયાતી કઈ છે? તો એ આ બધી જે જીવ જેમાં આવે છે, એ એમની જે આપણે આત્મા છે, એ સુપિરિયર એનર્જી છે એમની, એ એમની ચડિયાતી શક્તિ છે. અને એ પરાશક્તિ છે. તો ઓલી બધી અપરાશક્તિ છે, જે પંચમહાભૂત છે, પંચ તત્વો છે, એ બધા અપરાશક્તિ છે. અને પરાશક્તિ કોણ છે? તો જેમાં આત્મા જે છે, જે જીવ છે, જે આ બધી ઇન્ફિરિયર એનર્જી જે છે, જે આપણે કાંઈ પણ બનાવીએ છીએ, આજે આપણે મકાન બનાવવું હોય છે તો પણ આપણને આ બધા પંચ તત્વોને લાગે છે, પંચમહાભૂત તત્વ લાગે છે. જે આ બધા પાણી છે, અગ્નિ છે, એનું બધું આપણે યુઝ કરી રહ્યા છે. આ બધા નેચરલ રિસોર્સિસ છે, જે આપણે યુઝ કરી રહ્યા છે, જેનાથી આપણે મકાન બનાવી શકીએ, ભોજન બનાવી શકીએ, એ બધું. તો આપણે બધી યુઝ કરે છે અને આપણે એને એક્સપ્લોઇટ કરી રહ્યા છે, આપણે એમાં સંઘર્ષ કરી રહ્યા છે. તો એ બધા 5 તત્વોમાં. તો એટલે ભગવાન કહે છે કે આપણે કોણ છે? તો આપણે સુપિરિયર એનર્જી છે, પરાશક્તિ છે. અને પછી એમાં હજી ભગવાનની કઈ શક્તિ છે? અંતરંગા શક્તિ છે, બાહિરંગા શક્તિ છે, તટસ્થ શક્તિ છે. તો અંતરંગા શક્તિ એટલે એમની જે યોગ માયા છે, જે એમના ભક્તો જેમાં આવે એ યોગ માયા છે, એમની ઇન્ટરનલ એનર્જી છે. અને બાહિર શક્તિ છે એ એક્સટર્નલ, જે મહામાયા, જેમાં આપણે આવે છે, બધા જીવ આવે છે, એ મહામાયા છે. અને આખો આ સંસાર આવે છે. આ બધા 24 એલિમેન્ટ જે આપણે જોયા હતા, મહાભૂત અને બધા પંચ તત્વ જે હમણાં જોયા, એ બધા 5 તત્વો જોયા. તો એ બધું કેમાં આવે છે? એ બધા મહામાયામાં આવે છે. અને તટસ્થ શક્તિમાં કોણ છે? એ આપણે છે. કારણ કે આપણા પગ એવી રીતે છે, એકમાં આપણે ભૌતિક જગતમાં છે ને એક આપણે આધ્યાત્મિક જગતમાં પણ આપણને જવું છે. તો આપણે વચ્ચે આવે છે. તો આપણે તટસ્થ શક્તિ છે, માર્જિનલ એનર્જી કહેવાય છે ભગવાનની. તો આ બધી જે છે એ ભગવાન પોતે કહે છે કે આ બધી મારી એનર્જી છે. અને આમાં જે છે, જે ચડિયાતી શક્તિમાં બધા જીવો આવી જાય છે, જે 84 લાખ જીવ છે આખા બ્રહ્માંડમાં. તો એ બધું કેમાં આવે છે? એ ભગવાન કહે છે એ બધી પરાશક્તિ છે મારી. તો અહીંયા જો બધા ફોટા રહે છે અલગ અલગ પ્રાણીઓના, અને બધા કોણ છે? બધી ચડિયાતી શક્તિ છે, કારણ કે બધાના અંદર આત્મા છે. પછી 7.6 એતદ યોનિની ભૂતાની સર્વાની ત્યુપધારય અહમ કૃત્સ્નસ્ય જગત પ્રભવ પ્રલયસ્તથા. યસ, બીજા કોઈને શ્લોક બોલવા છે? હાથ બધાના નીચે થઈ ગયા. હરે કૃષ્ણ માતાજી. યસ. સર્વ સર્જાયેલા જીવોનો ઉદ્ભવ આ બંને શક્તિઓમાં રહેલો છે. આ જગતમાં જે કંઈ ભૌતિક અને આધ્યાત્મિક છે તે સર્વની ઉત્પત્તિ તથા વિનાશરૂપ મને જ જાણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા ભગવાન શું કહે છે કે આ બધા જે જીવ છે એ બધા મારા જ નેચરમાંથી આવ્યા છે. અને જે પણ છે ભૌતિક છે, જે આધ્યાત્મિક છે, બધું મારામાં જ વસેલું છે. અને હું જ કરતા ધરતા છું અને હું જ એનો વિનાશી છું. તો આપણે તો એવું સાંભળ્યું છે કે શિવજી ભગવાન વિનાશ કરે છે, અને બ્રહ્માજી નિર્માણ કરે છે, અને વિષ્ણુજી પાલન કરે છે. પણ જયારે આપણે ભાગવતમ વાંચીએ છીએ, આપણે ભગવદ ગીતા વાંચીએ છીએ, તો અમને સ્પષ્ટ ખબર પડે છે કે અહીંયા ભગવાન પોતે કહે છે કે હું જ બધાનો સૃષ્ટિનો સંચાલક પણ છું, નિર્માણ કરતા પણ છું, અને એનો વિનાશકારી પણ હું જ છું. તો આપણે તો કહી છે, તો પછી આ વિષ્ણુ શિવજી ભગવાન, બ્રહ્માજી ને એ બધા કોણ છે? તો પછી તો એ પણ બધા વિષ્ણુ તત્વ જ છે, એ પણ ભગવાનમાંથી જ આવેલા છે. જેમ આપણે જોયું ગર્ભોદક્ષા વિષ્ણુથી કોણ નીકળે છે? તો બ્રહ્માજી એમના
નાભીમાંથી નીકળે છે, કમળમાં આવે છે, તો એ બ્રહ્માજી છે. અને પછી બીજા શાસ્ત્રોનો પણ એમાં ઉલ્લેખમાં આપણને ખબર પડે છે કે પોતે સ્વયં શિવજી સ્કંદ પુરાણમાં કહે છે કે કૃષ્ણ કૃષ્ણ જગન્નાથ ત્વમ પુરુષોત્તમ, તો એ કહે છે હે કૃષ્ણ તમે જ પુરુષોત્તમ છો ને તમે જ જગન્નાથ છો, આખા જગન્નાથના સ્વામી છો, પોતે શિવજી કહે છે સ્કંદ પુરાણમાં. અને ભાગવત ધર્મમાં પણ ચોથા સ્કંદમાં રુદ્ર ગીત કહે છે, તો એમાં પણ શિવજી પોતે પ્રાર્થના કરે છે કે હે કૃષ્ણ તમે જ પરમ નિયંતા છો, તમે જ સુપ્રીમ કંટ્રોલર છો. તો આ પોતે શિવજી કહે છે ભાગવતમમાં, જે રુદ્ર ગીત આવે છે, જે ભગવાનને પ્રાર્થના કરે છે. અને પછી રામચરિત માનસમાં પણ 12મા સ્કંદમાં 118 પણ શિવજી પોતે માતા પાર્વતીને કહે છે કે મારા સ્વામી તો પ્રભુ શ્રી રામ છે, મારા સ્વામી તો શ્રી કૃષ્ણ છે, એ જ મારા ઈષ્ટ છે. અને સ્કંદ પુરાણ ની અંદર પણ શિવજી કહે છે કે મારા સ્વામી છે રાધા કૃષ્ણ અને એ જ મારા ઈષ્ટ છે. બે રાધા અને કૃષ્ણ પણ મારા ઈષ્ટ છે, એ પણ સ્વયં શિવજી કહે છે. અને બ્રહ્માજી પણ ભાગવતમમાં 10મા સ્કંદમાં કહે છે કે મારી ઉત્પત્તિ, જે મેં કીધું ગર્ભોદક્ષા વિષ્ણુથી થાય છે. અને બ્રહ્મ સંહિતામાં પણ પેલો શ્લોકમાં બ્રહ્માજી કહે છે ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ સર્વ કારણ કારણમ અને ગોવિંદમ આદિ પુરુષમ તમ અહમ ભજામી. જે મેં સ્ટાર્ટિંગમાં જે જોડાણા હશે ક્લાસ ચાલુ થવાના પહેલા, તો મેં એક વગાડ્યું હતું સ્તવન, હરે કૃષ્ણ. તો એ શું હતું, એ બ્રહ્મ સંહિતાના જ બધા શ્લોકા છે, ગોવિંદમ આદિ પુરુષમ તમ અહમ ભજામી. તો એ સ્વયં બ્રહ્માજી એમાં કહે છે કે ગોવિંદમ આદિ પુરુષ, જેમ કે સૌથી પહેલા પુરુષ કોણ છે, એ ગોવિંદા છે, એ કૃષ્ણ જ છે. તો એનાથી ઉચ્ચ કોઈ સત્ય છે જ નહીં. અહીંયા પોતે શ્રી કૃષ્ણ પણ કહે છે કે મારાથી ઉપર કોઈ છે જ નહીં, કોઈ પરમ સત્ય છે જ નહીં, હું જ છું. અને હું જ અનાદિ છું ને હું અજન્મ છું. તો આ બધા આપણે જોઈએ છે કે આ બધા પુરાણોમાં અને બધામાં પોતે શિવજી બ્રહ્માજી પોતે કહે છે. અને તમે જોશો કે બીજા પણ ધર્મમાં જયારે આપણે જોઈએ જીસસ ક્રાઇસ્ટ જે ક્રિશ્ચન ધર્મમાં આવ્યા છે, તો એ શું કહે છે કે હું તો ભગવાનનો પુત્ર છું, આઈ એમ ધ સન ઓફ ગોડ. તો ગોડ ક્યાં છે, તો એ કે છે ઉપર છે. પછી ઇસ્લામમાં પણ કહે છે કે મેસેન્જર આવ્યા છે, દૂત આવ્યા છે ભગવાનના. તો એ દૂત એટલે શું, તો એ ભગવાન કોણ છે, તો એ કે છે અલ્લાહ. તો અલ્લાહ ક્યાં છે, તો કે ઉપર છે. તો ભગવાન કોણ છે કોઈને આખું જ્ઞાન અજ્ઞાત નથી, પણ આપણને અહીંયા ભગવદ ગીતામાં પોતે 7.6માં કહે છે કે હું જ બધું છું, હું જ સત્ય છું, હું જ પરમ સત્ય છું. તો આપણને ખબર છે કે ભગવાન કોણ છે. બીજા ધર્મમાં ખાલી બધાને ખબર છે ભગવાન છે, નામ કોઈને ખબર નથી કે કોણ છે. તો આવી રીતે પછી 7.7માં પણ ભગવાન શું કહે છે, મત પરતરમ નાન્ય કિંચિત દસ્તિ ધનંજય મય સર્વમિદમ પ્રોતમ સૂત્રે મણિગણ ઇવ. યસ, હરે કૃષ્ણ. યસ મેમ, બોલો હરે કૃષ્ણ. બોલો. ઓકે પ્રીતિ માતાજી બોલી. હા હે હા ધનંજય, મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ સત્ય નથી. જેવી રીતે મોતી દોરામાં ગૂંથાયેલા રહે છે, તેવી રીતે સર્વ કાંઈ મારા આધારે રહેલું છે. એટલે મોતીની જેમ. હરે કૃષ્ણ. યસ માતાજી. તો અહીંયા શું કહે છે, એક સેકન્ડ. તો અહીંયા આપણે જોઈએ તો બ્રહ્મ વિષ્ણુ મહેશ. તો અહીંયા શું કહે છે કે કોઈ સત્ય મારાથી ઉપર છે નહીં, બધું મારા ઉપર જ નિર્ભર છે. જેમ મોતીની માળા, હવે આપણે મોતીની માળા જોઈ છે, તો મોતીની માળામાં આપણે જે ઓલી ધાગો હોય છે દેખાતો નથી, કારણ કે બધી મોતી પીરાયેલી હોય છે એકદમ સરસ રીતે. એવી રીતે જે બધા આપણે પ્લેનેટ્સ જોઈએ છે, જે ગ્રહો જોઈએ છે, એ કેવી રીતે એકદમ સિસ્ટમેટિકલી ટાઈમ ટુ ટાઈમ એવી રીતે ફરી રહ્યા છે, કારણ કે એ જે કૃષ્ણની એનર્જી છે, જેમની શક્તિ છે, એ એમાં બધું સંચાલિત છે. એટલે આપણને દેખાશે નહીં, પણ એ કૃષ્ણની જ એનર્જી છે. અહીંયા પોતે કૃષ્ણ કહે છે કે નહીં તો આટલું બધું સરખી રીતે કેવી રીતે ટાઈમસર કેવી રીતે ચાલી રહ્યું છે. સૂરજ પણ એ જ ટાઈમે ઉગે છે ને એ જ ટાઈમે સૂર્યાસ્ત થાય છે. કોઈ દિવસ એવું નથી થયું કે સૂર્ય ઉગ્યું જ નથી કે સૂર્યાસ્ત થયું નથી. હંમેશા ટાઈમ ટુ ટાઈમ થાય છે. તો એ બધું શું છે, આ બધી કૃષ્ણની એનર્જી છે. પછી લોકો હવે કહે છે ડાર્વિન્સ થિયરી શું હતી કે 2 ગ્રહો આવ્યા, ત્યાં કંઈક ઓલું બિગ બેંગ થિયરી થઈ કે 2 ગ્રહો ટકરાણા અને કંઈક એટલું મોટું બોમ્બ બ્લાસ્ટ જેવું થયું, બ્લાસ્ટ થયું અને પછી સૃષ્ટિનું નિર્માણ થયું. અગર એવું હોત તો આપણે ફટાકડા રોજ દિવાળીમાં ફોડીએ છીએ, નાના છોકરો એ ફટાકડા ફોડે છે, તો એમાંથી કંઈક નિર્માણ થાય છે.
તો કાંઈક એવું નિર્માણ થવું જોઈએ ને. અગર આવી રીતે બિગ બેંગ થિયરી તમે અપનાવી છે કે આનાથી સૃષ્ટિનું નિર્માણ થયું છે, પણ એનાથી તો ખાલી નુકસાન થાય છે. તો આવા થિયરીથી લોકો માની લે છે, પણ કોઈને ભગવાન છે એવું માનવું નથી, કે ભગવાનની એનર્જી છે કોઈને માનવું નથી. જો કે આપણી પાસે પુરાણા છે, શાસ્ત્રો છે, બધું આપેલું છે, વેદાસમાં આપેલું છે, ભગવાન પોતે અહીંયા કહે છે, પણ કોઈને વિશ્વાસ આવતો નથી, કારણ કે એ લોકો બધા માયામાં છે, મોહમાં છે, એટલે એમને જાણવું નથી અને એ લોકોને નકારવું છે. પણ અહીંયા પોતે સ્વયં ભગવાન કહે છે કે હું જ બધા સપરમ સત્ય છું ને હું જ સુપિરિયર છું બધાથી. અને એ ત્રણેય ગુણો જે છે, રજસ, સત્વ, તમો, એ બધા આ કૃષ્ણની એનર્જી છે ને એ ગુણાતીત છે, એ કઈ આ ત્રણેય ગુણોમાં આવતા નથી. તો આપણે પણ જયારે કહે છે કે અહીંયા જોઈએ છે કે શિવજી અલગ છે, વિષ્ણુજી અલગ છે ને બ્રહ્માજી અલગ છે, પણ કૃષ્ણ ભગવાનના જે ભક્તો છે એમને બધા ખબર છે કે શિવલિંગમાં પણ આપણને કૃષ્ણ ભગવાનના દર્શન થાય છે. અને આ શિવજી છે કોણ? તો જે આ ત્રણ ગુણ છે, સત્વ, રજસ, તમો, તો તમો ગુણના જે સ્વામી છે એ કોણ છે? એ શિવજી છે. જે તમો ગુણના અંડર જે લોકો આવે છે તો એમને કોણ કંટ્રોલ કરે છે એમના? તો એ શિવજી છે. જે રજોગુણી છે બધા, એમને કોણ કંટ્રોલર છે? તો એના બ્રહ્માજી છે. અને જે સત્વ ગુણમાં આવે છે તો એમના કંટ્રોલર કોણ છે? એ વિષ્ણુજી છે. તો આ ત્રણ ગુણોના જે ઓલા છે કંટ્રોલર, એ આ ત્રણ દેવતાઓ છે. અને કલયુગમાં ભગવાન આવવાના જ હતા, તો એમને ખબર જ હતી, એટલે કલયુગમાં ભગવાનને ખબર હતી કે લોકો કેવા કેવા આવવાના છે, કે લોકો ઢોંગી આવવાના છે, ખોટું બોલવાના છે, બધાને પોતાને સ્વયં ભગવાન બનવું છે, એવા લોકો આવવાના છે કે હું જ ભગવાન છું, મને જ તમે ભજો. પછી એવા લોકો પણ આવશે કે મારા જ ગુરુ ભગવાન છે, ઓલો કહેશે કે મારો ગુરુ ભગવાન છે. એવા તો આપણે એટલા એક્ઝામ્પલ્સ હમણાં પણ જોઈએ છે આપણા આજુબાજુ, કે ઘણા એવા લોકો છે કે કહે છે કે આ જ ભગવાન છે, તમે આમનો જ ફોટો રાખો, બીજા કોઈને પૂજા નહીં કરો, આમને તમે કરશો તમને બહુ સમૃદ્ધિ મળશે, બહુ પૈસા મળશે, તમારું જીવન સફળ થઈ જશે, તમે આનો જ ફોટો રાખજો, બીજા કોઈ દેવી દેવતાના ફોટા પણ નહીં રાખતા, એવું પણ લોકો કહે છે. અને એવા તો, અને એ લોકો એકચ્યુઅલી મનુષ્ય જ હોય છે, વ્યક્તિ જ હોય છે, પણ એ લોકો કહે છે કે આ ગુરુ છે, આને માનો, તમારું બહુ સારું થશે, તમને એકદમ પ્રગતિ મળશે લાઈફમાં. અને એમ પછી અગર બીજા કોઈ જાતો હોય, બીજા જે ભગવાનને ભક્તિ કરતો હોય અને એ લોકો પ્રસાદ લઈને, તો એમ પણ કહે છે, અમારો લાઈફમાં રિયલ એક્સપિરિયન્સ છે કે મારા જે એક ફ્રેન્ડ છે અહીંયા, એ પોતે કંઈક પ્રસાદ બનાવીને લઈ ગયા હતા એક માતાજી માટે, જે પોતાને ભગવાન સમજે છે. તો એ કહે છે કે ના, તમે બીજા ભગવાનને માનો છો ને, તમે આ ધર્મમાં છો ને, તો તમે તમારું અમે અડશું પણ નહીં, તમે એ બધું મૂકી દો ને પછી તમે આવો અહીંયા, તો તમને અમે એક્સેપ્ટ કરશું, નહીં તો તમને એક્સેપ્ટ નહીં કરું. તો આ અહીંયા યુએઈમાં, દુબઈમાં વાત કરું છું, એ પણ હિન્દુ ધર્મમાં જ આવે છે, એ જે પંથ ચાલે છે કે બીજા કોઈને માનવાનો નહીં, એમનો જ ફોટો રાખવાનો, બીજા બધા ફોટા કાઢી નાખવાના, એમની જ પૂજા કરવાની. એટલે આવા પણ લોકો ભ્રમિત કરે છે અને એ લોકો જ પોતાને ભગવાન સમજે છે. પણ આપણે અહીંયા જોઈએ છે કે ભગવાનની શું બધી ખ્યાતિ છે. આપણે 6 ભગવાનની ક્વોલિટીઝ જોઈ હતી, કે સૌથી સુંદર ભગવાન છે, સૌથી શક્તિમાન ભગવાન છે, સૌથી જ્ઞાની ભગવાન છે, સૌથી રિનાઉન્સ્ડ ભગવાન છે. તો આ બધી 6 અગર કોઈના પાસે છે, અને બહુ સૌથી ફેમસ પણ ભગવાન છે. પણ આ જે લોકો પોતાને કહે છે કે અમે જ ભગવાન છે, તો શું એ લોકો પાસે આ 6 અને 6 ક્વોલિટી છે? નથી. એ લોકોને તો શાસ્ત્ર શું છે એ પણ નહીં ખબર હોય. તો એવા ઢોંગી લોકો આવે છે. એટલે ભગવાન ખબર છે કે કલયુગ આવવાનું છે, એટલે પોતે આ ભગવદ્ ગીતામાં પોતાનું બોલી રહ્યા છે કે હું જ પરમ સત્ય છું, હું જ સંચાલક છું, ને હું જ અનાદિ છું, ને હું જ અજન્મ છું. એ બધું કેમ કહે છે? કે પોતાની માર્કેટિંગ નથી કરી રહ્યા ભગવાન. એ આપણે જે કલયુગમાં આવવાના છે લોકો, જે આપણે કોઈને વિશ્વાસ નથી કરવાના. કોઈક લોકોને તો ગુરુ ઉપર પણ વિશ્વાસ નથી, કે ના, હું હમણાં જ મને 2-3 દિવસ પહેલા જ એક માતાજી છે, જે મારી જેમ જ ઇસ્કોનમાં જોડાયેલા હશે, પણ મને મેસેજ કર્યો કે માતાજી, મને વિશ્વાસ નથી આવતો કે મારે ગુરુ હોવો જોઈએ. હું કૃષ્ણમાં વિશ્વાસ કરું છું, હું ભગવદ્ ગીતામાં વિશ્વાસ કરું છું, પણ મને વિશ્વાસ નથી બેસતો કે ગુરુ હોવો જોઈએ ભગવાનને પ્રાપ્તિ કરવા માટે. એમનો 2 દિવસ પહેલા જ મેસેજ આવ્યો, ને એ દિવસે મારો આ લેક્ચર હતો દિવ્ય જ્ઞાન ઉપર. મેં કીધું હું તમને મેસેજ કરું છું, પછી આપણે વાતો કરશું એમાં. અને ત્યારે જ મારો એ દિવસે જ દિવ્ય જ્ઞાનનો લેક્ચર હતો. તો મેં એમને એક સ્ટોરી, નૃગ મહારાજની આપણે સ્ટોરી જોઈ હતી કે ગુરુ વગર કેવું નુકસાન થાય છે. તો મેં એમને સ્ટોરી મોકલી કે તમે આ પેલા સાંભળો, પછી આપણે વાતો કરશું આના ઉપર. જો કે હું એમને ના કહી શકું કે, કારણ કે હું પોતે શીખું છું, તો પણ મેં એમને કીધું કે તમે ટ્રાય કરો, તમે પેલા બસ ભક્તિ કરો, પછી તમને ઓટોમેટિક આન્સર્સ આવશે. આપણે કન્વિન્સ કરી શકીએ છીએ. જે ભક્તિમાં છે આપણે એમને જરાક પ્રોત્સાહન કરી શકીએ છીએ, પણ જે ભક્તિમાં બિલકુલ જ નથી, આપણે એમને કાંઈ બોલી શકતા નથી, કારણ કે એ આપણું જ મન ચેન્જ કરી શકે છે. તો આપણે જેટલું શ્રવણમ કરશું, આપણે જેટલું ભક્તિનું ભગવાનનું સાંભળશું, એટલું આપણું મન પવિત્ર થતું જશે અને આપણને વિશ્વાસ આવશે. જ્યાં આપણને શંકા આવશે, તો ત્યાં ભગવાન આવતા નથી. જેને શંકા છે ત્યાં ભગવાન
સમજાતા નથી. શંકા કોને હતી? દુર્યોધન, દુશાસન, આ લોકોને બધા શંકા જ હતી. એ લોકોને ભગવાન છે શું છે એ કઈ ખબર જ નહોતી. તો એ લોકોનું શું થાય છે? પતન જ થાય છે. પણ જેને ભગવાન ઉપર વિશ્વાસ છે એનું આગળ ભગવાન જ સાથ આપવાના છે. ભગવાન પોતે કહે છે કે હું મારા ભક્તોનો હું જ સાથ આપવાનો છું. તો હવે આપણે ભગવાનને જોઈ નથી શકતા, તો આપણે કેવી રીતે એવી ભક્તિ કરીએ કે આપણને બધે જ ભગવાન દેખાય. જે સાચા ભક્ત છે એને તો બધે જ ભગવાન દેખાય છે. જે નરસિંહ મહેતા હતા એને તો બધી ચીજોમાં ભગવાન જ દેખાતા હતા. તો આપણને એવી રીતે કેવી રીતે ભક્તિ મળે કે આપણને પણ બધામાં ભગવાન દેખાય? તો અહીંયા ભગવાન પોતે કહે છે. તો એ શું કહે છે ભગવાન? રસોહમ અપ્સ કૌંતેય પ્રભાસ્મિ શશિ સૂર્ય હો પ્રણવ સર્વ વેદેશુ શબ્દ ખે પુરુષો નૃષુ. યસ યસ પાયલ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હે કુંતી પુત્ર અર્જુન, હું પાણીમાં સ્વાદ છું, સૂર્ય તથા ચંદ્રનો પ્રકાશ છું, વૈદિક મંત્રોમાં ઓમકાર છું, હું આકાશમાં શબ્દ તથા મનુષ્યમાં સામર્થ્ય છું. હરિઓમ. હરિ બોલ. હરિઓમ. યસ. તો અહીંયા શું કહે છે ભગવાન? તો હવે આપણે મંદિર જાય છે તો ઠીક છે, આપણા દર્શન થાય છે તો આપણે ભગવાનને યાદ કરીએ, પણ એકવાર મંદિરથી બહાર નીકળીએ પછી આપણે કેવી રીતે ભગવાનને યાદ કરી શકીએ? તો અહીંયા ભગવાન પોતે કહે છે કે હું પાણીમાં સ્વાદ છું. હવે આપણે પાણી પીએ તો આપણને થોડી એમ છે કે પાણીનો કઈ સ્વાદ હોય છે? પાણીનો કઈ સ્વાદ નથી હોતો. પણ જે આપણે પાણી પીએ છીએ એમાં જે શક્તિ છે એ પણ ભગવાન જ છે. એ સ્વાદ એટલે ભગવાન કહે છે કે હું પાણીમાં પણ સ્વાદ છું. એટલે કારણ કે જયારે પણ હવે આપણે પાણી પીએ તો આપણને ખબર પડે કે આ તો કૃષ્ણ જ છે. એટલે જે ભક્ત હોય કે આ તો કૃષ્ણ જ છે, આ જે સ્વાદ છે એ કૃષ્ણ જ છે. તો આ ભગવાન એમ કહે છે આપણને. તો આપણે યાદ કરીએ તો હવે આપણે જયારે પણ આપણે પાણી પીએ તો આપણે ભગવાનનું નામ લઈને પીએ કે હું હરે કૃષ્ણ, કે આ તો ભગવાને આપણે આપેલું છે. હવે આજકાલ હવે આયુર્વેદિક અને બધા જે ન્યુટ્રિશન્સ છે, ડાયટિશિયન્સ છે, હવે લોકો કહે છે કે વોટર હેઝ મેમરી, કે પાણીને પણ સ્મૃતિ છે, એમને પણ સ્મરણ શક્તિ છે. પણ અહીંયા તો ભગવાન પોતે કહે છે કે હું જ પાણી છું. એટલે પાણીમાં હું જે સ્વાદ છે એ હું છું. એ કેમ એમ કહે છે કે આ તો આપણને ખબર છે કે આપણે જયારે પાણી સાથે પણ વાત કરીને આપણે પાણી પીએ છીએ તો એ ભગવાન જ છે. વેદાસમાં પણ લખેલું છે કે પહેલાના જમાનામાં જયારે બ્રાહ્મણ લોકો કેવી રીતે જમતા હતા, જયારે એ લોકો જમવા બેસે અને પાણીનો એ લોકોને જે હોય ઘડો રાખે, પણ જો એ લોકો કંઈક બીજું કંઈક વાતો કરી, કોઈકની ગોસિપ કરી કે કંઈક ખરાબ ખોટું બોલ્યા તો એ લોકો શું કરે? તરત ઉઠે છે, એ પાણી ફેંકી દે છે, એ પાત્ર ધોય છે, પાછું નવું પાણી લઈ આવે છે, મંત્ર ઉચ્ચાર કરે છે અને પછી પાણી પીએ છે. કેમ? કારણ કે એ પાણીમાં બધું ઓલું દૂષિત જે આપણે બોલ્યા હતા એ બધું ગયું હતું. એટલે હવે આપણે પણ ધ્યાન રાખવાનું છે જયારે આપણે પાણીનો ગ્લાસ કે કંઈ રાખ્યો હોય અને જો આપણે કંઈક ભૂલચૂક કે કંઈક બીજું બોલાઈ ગયું હોય તો એ પાછું આપણે પાણી જવા દેવાનું છે. પાણી જયારે પીએ આપણે ભગવાનનું નામ લેવાનું છે અને આપણે પીવાનું છે. એટલે વોટર હેઝ મેમરી એનો મતલબ શું છે કે આપણે જે બોલીએ છીએ એ પાણીમાં પણ જાય છે. તો આપણે જયારે પણ પાણી પીએ છીએ, નાવા ટાઈમે પણ કેમ કહે છે કે આપણે ગંગા માતા, સરસ્વતી માતા, યમુના માતાને આપણે વંદન કરીને પછી આપણે નાહવું જોઈએ. ભલે કોઈ પણ ક્યાંય પણ કોઈ પણ દેશમાં હો, તમે પાણીમાં નાહો છો, કોઈ પણ પાણી આવે છે, પણ આપણે ગંગા માતા, યમુના માતાને કેમ નમન કરે છે? કારણ કે પાણીમાં યાદશક્તિ કેમ છે? કારણ કે પાણી પણ શું છે? ભગવાન જ છે. અને ગંગા ક્યાંથી આવે છે? ગંગા પાણી, ગંગા આપણે કહે છે કે શિવજીના જટમાંથી, પણ ગંગાની ઓરિજિન શું છે? તો એ તો ભગવાન કૃષ્ણના કમળચરણમાંથી નીકળેલી છે ગંગા. તો એ લોકોને ગંગામાં વિશ્વાસ નથી કે ગંગામાં ડૂબકી મારીને કઈ શું થોડી પાપ ધોવાના હતા. ગંગા થોડી એટલી પ્યોર છે. હવે સાયન્ટિસ્ટ લોકો એમ ફાઇન્ડ આઉટ કરે છે કે ગંગામાં એટલા તત્વ છે એટલે ગંગા કોઈ દિવસ દૂષિત નથી થતી, કારણ કે એવા એલિમેન્ટ્સ છે એમાં, સાયન્ટિફિક નીકાળે છે. પણ એકચ્યુઅલી તો આપણા વેદાસમાં લખેલું છે કે ગંગા સૌથી પવિત્ર કેમ છે. ગંગામાં વિશ્વાસ નથી લોકોને, ઘણી ચીજોમાં વિશ્વાસ નથી. તો જયારે આપણે વિશ્વાસ બેસે, આપણે જયારે વાંચીએ, આપણે શાસ્ત્રોનું અધ્યયન કરીએ ત્યારે આપણને બધું વિશ્વાસ અને શ્રદ્ધા આવે છે. એટલે કહે છે કે આપણે શ્રવણ, આપણે જેટલી વાર આપણે સાંભળશું એ એટલું ઓછું છે. પછી અહીંયા કહે છે કે સૂર્યમાં હું પ્રકાશ છું. એકચ્યુઅલી આપણે સૂર્ય શેનાથી પ્રકાશિત છે? એ ભગવાનનું તેજ જ છે. ભગવાનની જે બ્રહ્મ જ્યોતિર છે એનાથી જ સૂર્યનું તેજ છે. તો સૂર્યમાં જે છે પ્રકાશ એ ભગવાન છે. પછી આપણે જે સુગંધ આવે છે, જે આપણે જમીએ છીએ, એમાં જે રસ આવે છે, જે શાકભાજીમાં રસ આવે છે શેનાથી આવે છે? તો એ ચંદ્રમાના પ્રકાશથી આવે છે. તો એ પણ, અને ચંદ્રમાનો પોતાનો પ્રકાશ નથી, સૂર્યના પ્રકાશથી જ ચમકે છે. તો અહીંયા પણ ભગવાન એ જ કહે છે કે સૂર્યમાં પણ અને ચંદ્રમાં પણ પ્રકાશ કોણ છે? હું જ છું. પછી વેદાસમાં બધા લોકો કહે છે ક્યાંય નથી લખ્યું કે ભગવાન કૃષ્ણ જ ભગવાન છે, ક્યાંય નથી લખ્યું. પણ તો આપણે માની લઈએ છીએ. કેમ? કારણ કે આપણે શાસ્ત્ર, ભાગવતમ, વેદાસ કંઈ વાંચ્યા નથી. પણ અહીંયા પોતે ભગવાન કહે છે, જે વૈદિક મંત્રમાં જે ઓમ આવે છે, કોઈ પણ મંત્ર તમે ઉપાડી લો એમાં ઓમ હોય છે. તો અહીંયા ભગવાન પોતે કહે છે કે વૈદિક મંત્રમાં ઓમ હું જ છું. અને બીજું શું કહે છે
અને આકાશમાં શબ્દ એટલે શું? હવે હું જે બોલું છું એ તમને સંભળાય છે, તો આ જે સાઉન્ડ વેવ્સ છે, જે સાઉન્ડ ફ્રીક્વન્સી છે, તમે રેડિયો સાંભળો છો, જે સાઉન્ડ આવે છે, આપણે મોબાઈલ, ઇન્ટરનેટ, ટીવી કનેક્શન, આ બધું શું છે? આ બધા ફ્રીક્વન્સીથી આવે છે. તો એ બધા જે ફ્રીક્વન્સી શું છે? એ ભગવાનની શક્તિ જ છે, ભગવાનની એનર્જી જ છે. આજે ભગવાનની સાઉન્ડ એનર્જી અગર બંધ જ કરી નાખે તો આપણને કાંઈ સંભળાવવાનું નથી, આપણાથી આ કાંઈ કમ્યુનિકેશન થવાનું નથી. આજે પેલા આપણે જોશું કે 20 કે 30 વર્ષ પહેલા કઈ આવી રીતે ઝૂમ ચેટ કે આવી રીતે લાઈવ આપણે વિડીયો કોલ થતા નહોતા, પણ હવે બધું થાય છે. તો આ આપણને શક્તિ ભગવાન જ આપેલી છે. આપણને કઈ ઇન્ટેલિજન્સ પોતાની છે નહીં. આ પણ આગળ આવશે કે બુદ્ધિ કોણ છે, તો બુદ્ધિ પણ ભગવાન જ છે. અને મનુષ્યોમાં સામર્થ્ય, આપણે કહે છે કે હું જ બળશાળી છું, મારા સ્ટ્રેન્થના લીધે મેં આ પરાક્રમ કર્યો, પણ અહીંયા પોતે ભગવાન કહે છે કે મનુષ્યનો સામર્થ્ય હું જ છું. જે પણ આપણે કામ કરી શકીએ છીએ એ પણ આપણે, જે એનર્જી ક્યાંથી આવે છે એ પણ ભગવાન જ છે. તો એટલે આપણે હરેક ચીજમાં હવે કનેક્ટ કરી શકશું ભગવાન સાથે. આપણે કાંઈ પણ જોશું આપણને કૃષ્ણ યાદ આવશે. એટલે ભગવાન આ બધી ચીજો કહે છે કે ડે ટુ ડે લાઈફમાં પણ આપણે ભગવાનને કેવી રીતે યાદ કરી શકીએ. મંદિરમાં તો જઈને આપણે યાદ કરીએ છીએ, દર્શન કરીએ છીએ, પણ બાકી ચીજોમાં આપણે કેવી રીતે યાદ કરશું, તો આવી રીતે આપણે યાદ કરી શકશું. હા, તો આપણે આ જોઈ લીધું. પછી અહીંયા આવે જોઈએ છે પાણીમાં સ્વાદ છે, ચંદ્ર સૂર્યનો પ્રકાશ છે, વૈદિક મંત્રોમાં ભગવાન ઓમ છે, પછી આકાશમાં અવાજ છે, મનુષ્યમાં સામર્થ્ય છે, પૃથ્વીમાં સુગંધ છે. તો આપણે જયારે વરસાદ પેલી વાર પડે છે તો પૃથ્વીની એક મસ્ત મીઠી મીઠી સુગંધ આવે છે, તો ભગવાન કહે છે કે પૃથ્વીમાં હું એ સુગંધ છું. તો આપણે હવે યાદ રાખવાનું, જયારે પણ આપણને કાંઈ પણ સારી અનુભૂતિ થાય તો એ શું છે? એ ભગવાન છે. પછી જીવનમાં જે બધા જીવ છે તેનું જીવન છે. તો આપણી આત્મા જે આપણને કોન્શિયસનેસ જે શું છે ભગવાન જ આપેલી છે. પછી બધા તપસ્વીઓનો હું તપશ્ચાર્ય છું. તો આજે આપણે એકાદશીનો વ્રત કરે છે, આપણે કંટ્રોલ કરે છે, તો એ જે તપસ્યા છે એ શું છે? એ ભગવાન જ છે. તો એ તપશ્ચાર્યનો તપ કોણ છે? એ ભગવાન જ છે. પછી એ બધી જે અસ્તિત્વ છે એમાં મૂળ બીજ છે. તો પોતે જ ભગવાન એક શ્લોકમાં કીધું અહમ બીજ પ્રદફ પિતા. તો બધાને જે બીજ આપવાવાળા પિતા કોણ છે? એ કૃષ્ણ ભગવાન જ છે. અહીંયા જોયા બુદ્ધિશાળીમાં હું બુદ્ધિ છું. તો આપણે કહે ને હું ઇન્ટેલિજન્ટ છું, આ છું, તે છું, મારામાં જ બધા સાથે સર્વશ્રેષ્ઠ બુદ્ધિ છે. તો બુદ્ધિશાળીમાં બુદ્ધિ છે. તો અહીંયા આપણે એક એક્ઝામ્પલ જોશું હિરણ્યકશિપુ. તો હિરણ્યકશિપુએ શું કર્યું? એને તો 33,000 સુધી તો તપસ્યા કરી સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે કે અમર થઈ જાય. તો બ્રહ્માજીને એને 33,000 સુધી તપસ્યા કરી અને બ્રહ્માજી પ્રસન્ન થયા. બ્રહ્માજી આવ્યા, બ્રહ્માજીને કહે છે કે મને અમર થવું છે. બ્રહ્માજી કે હું પોતે અમર નથી, તને ક્યાંથી વરદાન આપવાનું? તો આને શું કીધું? હું તો બહુ બુદ્ધિશાળી છું, હું એવો વરદાન માંગીશ કે ઓટોમેટિકલી હું અમર જ થઈ જઈશ. તો એને એવો વરદાન માંગ્યો કે મારી કોઈ દિવસ આવી રીતે મૃત્યુ ના થાય. કેવી રીતે મૃત્યુ ના થાય? ના ઘરના અંદર મૃત્યુ થાય, ના ઘરના બારે મૃત્યુ થાય, ના દિવસમાં થાય, ના રાતના થાય, ને કોઈ અસ્ત્રથી ના થાય, ના કોઈ શસ્ત્રથી થાય. પછી કોઈ 84 લોક જે છે યોની જે જીવ છે એમાંથી પણ કોઈ મને મારી ના શકે. 84 લાખ જે બધી પ્રકારના જીવો છે એનાથી પણ નહીં થાય. જે જીવિત છે ને એનાથી પણ મારી મૃત્યુ, જે મૃત છે એનાથી પણ મારી મૃત્યુ ના થાય, અને જે આકાશમાં પણ મારી મૃત્યુ ના થાય, ને મારી જમીન ઉપર પણ મૃત્યુ ના થાય. તો એવી રીતે એને એવા બધા, અને 12 મહિનામાં પણ મારી કોઈ દિવસ મૃત્યુ ના થાય. હવે આવું કહી દીધું તો એને લાગ્યું તો હવે તો હું અમર છું, હવે તો મને કોઈ મારી જ નહીં શકે, મારું કોઈ મદદ નહીં થાય, તો હવે તો હું જીવવાનું જ છું કાયમ સુધી. તો બ્રહ્માજીએ તો તથાસ્તુ. પણ આજે બ્રહ્માજી પોતા એમને આપણે જોઈ લીધી કેટલા વર્ષ સુધી જીવવાના છે? તો 311 ટ્રિલિયન યર્સ સુધી એમનો જીવ છે. એ પણ પછી એમનું જીવન પૂરું થવાનું છે. તો એ થોડી આવું વરદાન આપી શકે. તો એને તો ખાલી તથાસ્તુ કીધું. ને પછી કોણ આવ્યા? નરસિંહદેવ. નરસિંહદેવ જયારે આવ્યા તો બ્રહ્માજી પોતે મોહિત થઈ ગયા. એને જોયું કે 84 લાખ યોનિઓમાંથી આવું તો કોઈ મેં પ્રાણી કે આવું ક્રીચર જોયો નથી, જે અડધો મુખ જેનો સિંહ જેવો છે ને નીચેનો ભાગ મનુષ્ય જેવો છે. 84 લાખમાંથી એવી કોઈ યોની નથી. પછી કેવી રીતે એની મૃત્યુ થઈ? ના દિવસમાં થઈ, ના રાતના થઈ. ક્યારે થઈ? સંધ્યામાં થઈ. ના ઘરના અંદર થઈ, ના બારે થઈ. ક્યાં થઈ? તો જે વરાંદા હોય બારે, ઘરના વચ્ચે, અંદર ને બહારના વચ્ચે જે હોય પાર્ટ વરાંદામાં, તો એમાં થઈ. આંગણ જે આપણે કહીએ. એક સેકન્ડ, ચેટ બોક્સમાં. હરે કૃષ્ણ. યસ. તો એમાં થઈ. પછી કોઈ અસ્ત્ર શસ્ત્રથી થઈ, તો શેનાથી થઈ? નખથી થઈ. તો નખ કઈ શસ્ત્ર નથી ગણાતું. ના નખ જીવિત છે, ના નખ મરે છે. એટલે એ તો નોન લિવિંગ જેવું છે, એ કઈ જીવતું નથી, પણ એ ઉગે છે. પણ આપણે એને જીવ ના કહેવાય, કઈ જીવન નથી.
તો એ જીવિત નથી, ના મૃત છે, તો એ નખ છે. ને ના આકાશમાં થઈ ના પૃથ્વીમાં થઈ, તો ક્યાં થઈ? તો ભગવાન નરસિંહદેવે એમના ખોળામાં રાખ્યું હિરણ્યકશિપુને. હિરણ્યકશિપુનું અને નરસિંહદેવ કેટલા મોટા હતા, એમનો જે નખ હતો એટલા ટોચલામાં આખો હિરણ્યકશિપુ બેસી ગયો. એટલા મોટા વિશાળ હતા નરસિંહદેવ જયારે આવ્યા. તો ઓલો તો એકદમ નાનો, એકદમ કીડી મકોડો જેટલો હિરણ્યકશિપુ હતો. તો નખથી એમને એનો વાર કર્યો, અને 12 મહિનામાં પણ નથી થવાનું. તો કયો મહિનો આવ્યો? પુરુષોત્તમ અધિક માસ. તો અધિક માસ એ પુરુષોત્તમ માસ છે, કે તને 12 મહિનામાં નથી મળતું, એટલે હું પુરુષોત્તમ માસ લઈ આવું છું. તો અધિક માસમાં એનો વધ કરે છે નરસિંહદેવ. તો આટલા બધા એને લાગ્યું કે હું તો બુદ્ધિશાળી છું, મેં તો હવે એવો વરદાન માંગ્યો. તો અહીંયા કૃષ્ણ કહે છે તો હું તો બુદ્ધિશાળીનો બાપ છું, એ હું છું. પછી બધા શક્તિશાળીનો પુરુષમાં પરાક્રમ છું, અને મજબૂત આ વર્ડ લઈ લેજો પ્લીઝ, મને બચાતું નથી. કોણ કહેશે? ઉત્કટ અને ઈચ્છાથી રહિત. રહિત, હા, ઉત્કટ અને ઈચ્છાથી રહિત, સોરી. હા, તો અહીંયા કહે છે કે જેને કોઈ ઈચ્છા નથી અને કોઈને જે ડિવોર્ડ ઓફ પેશન, એટલે જેને પેશનેટ નથી, તો જે મજબૂત છે એમાં તાકાત છે. તો આવી રીતે ભગવાન બધી દરેક ચીજમાં આપણે એમને કેવી રીતે રિલેટ કરી શકે, અહીંયા ભગવાન કહે છે. તો હવે અહીંયા જોઈએ છે કે કેમ બધા જાણી નથી શકતા કૃષ્ણ ભગવાનને, તો શું કારણ છે? તો અહીંયા પોતે ભગવાન કહે છે. યસ, આ અનુવાદ લઈ લેજો માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તું જાણી લે કે સર્વ ભાવ પછી તે સત્વગુણી હોય, રજોગુણી હોય કે તમોગુણી હોય, તે બધા જ મારી શક્તિ દ્વારા પ્રગટ થયેલા છે. એક રીતે હું સર્વ કાંઈ છું, પરંતુ સ્વતંત્ર છું. હું ભૌતિક પ્રકૃતિના ગુણોને આધીન નથી, બલકે તેઓ મારે આધીન છે. નેક્સ્ટ શ્લોક બી લઈ લઉં. ત્રણ ગુણો સત્વ, રજ તથા તમ દ્વારા મોહ પામેલું આ સમગ્ર જગત ગુણાતીત તથા અવિનાશી જેવા એવા મને જાણતું નથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો કેમ અહીંયા હવે આપણે જે ક્વેશ્ચન જોતું, સોરી, કે મને કોઈ જાણી કેમ નથી શકતું? કેમ? કારણ કે આપણે 3 ગુણોના અંદર છે, એટલે આપણને એ આપણે ઓળખી નથી શકતા. અહીંયા ભગવાન અહીંયા કહે છે કે જે પણ છે રજો, સત્વ અને તમો ગુણ, એ બધી એમની જ એનર્જી છે, અને એ એમનાથી પણ સ્વતંત્ર જ છે. એમને કઈ અસર નથી થતો એ ગુણોથી, કારણ કે એ પોતાની એનર્જી છે, અને એ તો ગુણાતીત છે. તો આ બધી 3 જે ગુણો છે એમનાથી પણ પરે છે. પણ જો કે એ બધી એનર્જી એમના અંડર આવે છે, પણ એમને કઈ એનો અસર થતો નથી. જેમ આપણે જોઈએ કે એક જજ હોય કોર્ટમાં, તો એ જજમેન્ટ આપી દે છે કે ભાઈ આને શું કહેવાય, ફાંસીની સજા આપી દો. તો ફાંસીની જયારે આપે છે ને, જે પનિશમેન્ટ આપે છે, તો એમાં જજને કઈ પાપના કર્મ નથી લાગતા, કારણ કે એ તો જજ છે. એ તો એની એનર્જીથી એને કહે છે કે આને સજા આપો. તો એવી રીતે જ ભગવાન છે. તો ભગવાનને કઈ કર્મ લાગતા નથી. ભગવાન તો બધું સંચાલક છે, તો કંટ્રોલર છે. એ પોતાની જ એમની એનર્જી છે બધી. પણ આપણે જે 3 ગુણમાં છે, આપણને એવું લાગે છે કે ઓ કૃષ્ણને તો શ્રાપ મળ્યો, તો રામજીને તો શ્રાપ મળ્યો, તો એટલે એમ લોકોને કર્મ ભોગવવું પડે છે. પણ એ લોકોને કઈ કર્મ ભોગવ, જયારે આપણે ભગવદ્ ગીતા વાંચે છે, રામાયણ વાંચે છે, આ બધા શાસ્ત્રો વાંચે છે, એમાં આપણને ખબર છે આ તો ભગવાન છે, આ તો ગુણાતીત છે. એ તો એમના ભક્તોની લીલા કરવા માટે આવ્યા હતા. આજે રાવણને મારવા માટે રામ ભગવાનને આવવાની જરૂર નહોતી, પણ શેના માટે આવે છે? હનુમાન માટે આવે છે, એમનો મહિમા ગાવા માટે આવે છે. પણ આપણે જે મોહમાં જે છે ઉલझેલા છે, માયામાં ઉલझેલા છે, એટલે આપણને સમજાતું નથી કે ભગવાન કોણ છે. જે ભગવાન જે છે એ અવિનાશી છે અને ગુણાતીત છે. જો અહીંયા આપણે આ 3 માયાના દેવીઓ ચક્કરમાં છે. રજો, સત્વ, રજો અને તમો ગુણના વચ્ચે છે, અને આપણે આ મોહ માયાના બધા ક્રોધ, મોહ, લોભ એનામાં બધા ફસાયેલા છે. યસ. તો હવે આપણે માયાના ચંગુલમાંથી કેવી રીતે નીકળવું જોઈએ, કેવી રીતે બહાર નીકળી શકીએ આપણે માયામાંથી? તો અહીંયા ભગવાન કહે છે, દૈવી યેષ ગુણમયી મમ માયા દુરત્યયા મામેવ યે પ્રપદ્યન્તે માયા મેતામ તરંતિ તે. યસ હેલી માતાજી. હરે કૃષ્ણ. ભૌતિક પ્રકૃતિના 3 ગુણોની બનેલી મારી આ દેવી માયાને જીતવી અત્યંત દુષ્કર છે, પરંતુ જેઓ મને શરણાગત થઈ જાય છે, તેઓ તેને સરળતાથી પાર કરી જાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ. તો અહીંયા શું ભગવાન કહે છે? મામ એવ યે પ્રપદ્યન્તે, જે મારા શરણે આવે છે,
તો એ ત્રણેય જે ગુણો છે એનાથી એ મુક્ત થાય છે, કારણ કે આ 3 ગુણ પણ ભગવાનની દિવ્ય પ્રકૃતિ જ છે. ભૌતિક પ્રકૃતિના 3 ગુણો જે છે બનેલી મારી આ દેવી માયા જીતવી બહુ કઠિન છે, બહુ ડિફિકલ્ટ છે. પોતે કહે છે કે માયામાંથી નીકળવું તો બહુ ડિફિકલ્ટ છે, પણ જે મારા શરણે આવે છે, પ્રપદ્યંતે એટલે જે મારા શરણે આવે છે તો એનું સરળતાથી હું એને પાર કરી જઈ શકે છે આ બધી શક્તિઓ, ત્યાં ગુણોથી. તો એમનો જે ભક્ત પણ હોય છે એ પણ ગુણાતીત હોય છે. કેમ? કારણ કે એ ભગવાનના શરણે હોય છે, અને ભગવાનને જો આપણે પ્રેમથી ભક્તિ કરશું, 16 માળા કરશું ને બધું કરશું તો ભગવાન પોતે ગરુડમાં આવીને આપણને લઈ જાય છે. જે આપણે એક્ઝામ્પલ લઈએ, એક નાનો બાળકો અગર ખોવાઈ જાય છે તો એ પપ્પા પપ્પા કરીને રોય છે, તો એના પપ્પા તો એને ગોતવા માટે એક બાઇક કે ગાડીમાં આવીને એને ગોતવા માંડે છે. તરત જયારે મળે છે તો એમના સ્કૂટરમાં કે એના બાઇકમાં બેસાડી દે છે, અને છોકરો કેવું એકદમ ટાઈટ પકડી દે છે એના પપ્પાને. એવી રીતે જ ભગવાન પણ ગોતે છે કે મારું ભક્ત ક્યાં છે, ક્યાં ફસાયેલો છે, અને એવી રીતે જ ગરુડમાં આવીને એ એમને ઉપાડી લે છે. તો આ મહાસાગર જે અહીંયા દેખાય છે, એ મહાસાગર શું છે? આપણે આ ભૌતિક જગતના માયામાં ફસેલા છે, અને આજે અહીંયા કોણ દેખાય છે? આ ભક્ત છે. તો એ ભક્ત શું કરે છે? ભગવાનને યાદ કરે છે, અને ભગવાન તરત આવી જાય છે, એને ઉપાડી લઈ જાય છે. તો એવી રીતે અગર આપણે પ્રેમ ભાવથી ને ભક્તિ ભાવથી ને શ્રદ્ધાપૂર્વક ભગવાનની ભક્તિ કરશું તો ભગવાન ચોક્કસ આવે છે અને આપણને ઉપાડી લઈ જાય છે. અહીંયા એ કહે છે. પણ ભક્ત એકચ્યુઅલી મુક્તિની પણ કામના નથી કરતો. જે સાચા ભક્ત હોય છે એ લોકોને મુક્તિની પણ કામના નથી, કારણ કે મુક્તિ પણ એક ઈચ્છા છે, એ પણ એક કામના છે. તો એનાથી પણ તો પણ એમાં જકડાય છે. પણ જે સાચો ભક્ત હોય છે, જે પ્યોર ડિવોટી છે ભગવાનનો, એને મુક્તિની પણ નથી. એને બસ ભગવાનનું નામ મળે એ જ મેઇન ઇમ્પોર્ટન્ટ છે, કે ભગવાનની ભક્તિ મળે. કોઈ પણ જન્મ હોય ને ભગવાનની ભક્તિ મળે. જેમ કુંતી માતાની પ્રાર્થના હતી કે મને તમે જેટલા પણ દુઃખો આપો મને ચાલશે, પણ તમારી ભક્તિ, તમારે દર્શન થાય એટલે મને દુઃખો આપો, તો તમારા મને દર્શન થશે. જો હું સુખી હોઈશ તો હું ભગવાનને થોડી યાદ કરવાની છું. આજે આપણને બધું સુખ છે તો આપણે થોડી ભગવાનને યાદ કરવાના છે. બધા જયારે ટેન્શન મેં દુઃખમાં આવે ત્યારે બધાને ભગવાન યાદ આવે કે હે ભગવાન, આ શું થઈ ગયું? કેમ તમે મને આટલા દુઃખ આપો છો? તો આવા ભક્ત, કુંતી મહારાણી જેવા ભક્ત હોય જેને મુક્તિ કે દુઃખથી કઈ ફરક નથી પડતો, એ લોકોને બસ ભગવાનની દર્શન થાય, ભગવાનની ભક્તિ મળે, એ જ લોકોને ઇમ્પોર્ટન્ટ હોય છે. તો ભક્તો તો આ 3 ગુણોથી પણ મુક્ત હોય છે. એ લોકોને મુક્તિની પણ કામના નથી હોતી. એમને ખાલી બસ સાચી સેવા કરવી હોય છે. પછી અહીંયા ભગવાન કહે છે, ન મામ દુષ્કૃતિનો મૂઢા પ્રપદ્યંતે નરાધમાઃ માયય ભારત જ્ઞાન આસુરમ ભાવમાશ્રિતાઃ. યસ, કોને હમણાં લીધું? હા, હેલી માતાજી લઈ લીધું. હરે કૃષ્ણ. જે મનુષ્ય તદ્દન મૂર્ખ છે, જેઓ મનુષ્યમાં અધમ છે, જેમનું જ્ઞાન માયા વડે હરાઈ ગયું છે, અને જેઓ અસુરોની નાસ્તિક પ્રકૃતિ ધરાવનારા છે, એવા દુષ્ટો મારું શરણ ગ્રહણ કરતા નથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા ભગવાન કહે છે 4 પ્રકારના લોકો છે જે એમના શરણે આવતા નથી. તો એ 4 પ્રકારના લોકો કોણ હોય છે? તો અહીંયા ભગવાન પોતે જ કહે છે મૂઢ એટલે જે મૂર્ખ માણસ હોય છે, જે ખાલી બસ પૈસા કમાવાના કામમાં જે રાત દિવસ આમ કૂતરા બિલાડાની જેમ, ગધેડાની જેમ કામ કરતો હોય છે. એને ખાલી બસ પૈસા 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 ને મારું જીવન કેવી રીતે સારું થાય, સુખી થાય, એકદમ કમ્ફર્ટેબલ જીવન મટીરિયલી કેવી રીતે થાય. તો એ લોકોને ભગવાન કહે છે મૂર્ખ હોય છે, એને મૂઢા કહે છે. તો મૂઢામાં આપણે એક્ઝામ્પલ જોઈએ તો કોણ આવે છે? દુર્યોધન, દુશાસન. ભગવાન સામે સ્વયં પ્રકટ થાય છે. એમને તો એકવાર એમનું જે સ્વરૂપ હતું એ પણ દેખાડી દીધું હતું, તો પણ એ લોકોને લાગે છે આ તો માયાવી છે, કૃષ્ણ તો માયાવી છે, કઈ ભગવાન નથી. તો એવા એ લોકો મૂઢા, એને કહે છે મૂર્ખ છે. આજે રાવણને પણ કીધું, રામ ભગવાને કીધું કે રાવણ એકવાર મારા શરણે આવી જાય તો હું એને માફ કરીશ, પણ એ આવે છે ના, એ શું કે, તો એ મૂર્ખ છે, કે મૂઢ. પછી અને આજકાલના લોકો જેટલા બિઝી હોય છે લાઈફમાં, આપણે કહીશું કે ચલો ભગવદ્ ગીતાનો એક ક્લાસ, આજે તો સન્ડે છે, તમે લોકો આવ્યા છો, તો તમને કેટલા એટલે આપણે કેટલા ફોર્ચ્યુનેટ છે કે આપણે આ અટેન્ડ કરી શકીએ છીએ, આપણે સાંભળી શકીએ છીએ, ભગવાનનું બોલી શકીએ છીએ, અને આપણે આ બધું જ્ઞાન લઈ શકીએ છીએ. પણ તમારા આજુબાજુ કેટલા લોકો હશે, તમે કહેશો કે હાલો આજે ભગવદ્ ગીતાનો ક્લાસ છે, ફ્રી છે, તમે કરી લો, બુક છે 250 રૂપિયાની બુક છે, લઈ લ્યો, તો પણ નહીં લે. તમે બધી નોવેલ લેશો, એન્જિનિયરિંગ બુક્સ લેશો, 1000-15,000 એવી બધી 5,000-5,000 ની બુકો હોય છે, એમાં આપણે બધું ઇન્વેસ્ટ કરશું. પણ જે આ મેઇન આપણે આત્મા માટે છે, આત્માના શુદ્ધિ માટે કોણ સાંભળવા આવે છે કે ના ના અમે પાસે ટાઈમ નથી. પણ એમ જ કીધું કે હાલો પિક્ચર જોવા જાય 3 કલાકની, હા તો ટાઈમ છે. 1 કલાકના ક્લાસ માટે ટાઈમ નથી, પણ 3 કલાકની પિક્ચર જોવા માટે ફટાફટ ટાઈમ છે. આ બધી ચીજો કરવા માટે જે ટેમ્પરરી હેપીનેસ છે, એ બધી સુખ માટે આપણે ઇન્દ્રિયોની
તૃપ્તિ માટે આપણે બધા કાર્ય કરશું, પણ જે આત્માની તૃપ્તિ માટે આપણે કાર્ય કરતા નથી, તો એ બધા લોકોને ભગવાન શું કહે છે, એ મૂઢ હોય છે. પછી નરાધમા, નરાધમા એટલે જે નરમાં જે એકદમ અધર્મી હોય છે એને નરાધમા કહે છે. ભલે એ લોકોનો જન્મ બ્રાહ્મણ કુલમાં થયો હોય કે વૈષ્ણવના પરિવારમાં થયો હોય, પણ એ લોકોને ભગવદ્ ગીતા વાંચવી નથી, એ લોકોને જ્ઞાન લેવું નથી, ભગવાન શું છે એ લોકોને વિશ્વાસ કરવો નથી, ભગવાનના બારામાં સાંભળવું નથી, તો એ લોકોને નરાધમા કહે છે. તો લોએસ્ટ ઓફ લોએસ્ટ મેનકાઇન્ડ જે હોય એને નરાધમા કહે છે. આપણે આગળ એક્ઝામ્પલ જોશું નરાધમામાં કોણ આવે છે. પછી જે અધર્મી હોય છે અને માયાય ભારતમ, માયા ભારત એટલે શું છે કે જેમ જ્ઞાની તો હોય છે, એ લોકોને નોલેજ છે, પણ એ લોકો માયાના લીધે એ લોકોને જે નોલેજ છે એ દૂષિત થાય છે. તો જ્ઞાનીમાં અહીંયા આપણે કહીશું જે સાયન્ટિસ્ટ હોય છે, જે ફિલોસોફર્સ હોય છે, પોયટ્સ હોય છે, આ બધા લોકો એકદમ જ્ઞાની હોય છે, પણ એ લોકો ડોક્ટર્સ હોય છે, એ લોકો પણ જ્ઞાની હોય છે, પણ એ લોકોનો જે આધ્યાત્મિક જ્ઞાન છે એ નથી. એ લોકો તો ભગવાનને નિરાકાર માને છે કે નકારે છે, ભગવાનને નકારે જ છે કે ભગવાન હોતા જ નથી, કારણ કે એ લોકો આ બધું સાયન્ટિફિક નોલેજ હોય છે, ડોક્ટર્સનું નોલેજ હોય છે, તો એ લોકોને તેમ જ લાગે. ફિલોસોફર્સ, ગ્રેટ સ્કોલર્સ પણ હોય છે, જેને બધું લિટરેચરનું પણ જ્ઞાન છે, પણ એ લોકોને ભગવાનમાં વિશ્વાસ નથી, તો એ લોકોને કહે છે માયા પાહરત, કારણ કે એ લોકોના માયાના લીધે એ લોકોનું જ્ઞાન આ દૂષિત થઈ ગયું છે. અને આસુરમ ભાવમ, આસુરમ ભાવમ એટલે જે આસુરી પ્રવૃત્તિ ન હોય છે, જે ભગવાન કઈ હોતું જ નથી, એ લોકોને લાગે કે ભગવદ્ ગીતા કોણે બોલી છે, ભગવાને થોડી બોલી છે, આ તો કોઈ કઈ લખી નાખી હશે ને કીધું છે કે હું જ ભગવાન છું. વેદાસ કોણે લખ્યું છે, કોણ જોવા ગયું છે કે ભગવાન ભગવદ્ ગીતા બોલી હતી, કોણ જોવા ગયું છે 5000 વર્ષ, એટલે તો માઇથોલોજી કહે છે. માઇથોલોજી એટલે મિથ્યા, જે આ એક સ્ટોરી છે, એક ઓલી મંદળન કહાની છે, એટલે માઇથોલોજી કહે છે. આજે રામાયણ મહાભારત ઇન્ડિયામાં પણ માઇથોલોજી કહેવાય છે, પણ માઇથોલોજી છે તો આપણું હિસ્ટ્રી છે, ઇતિહાસ છે. ઇન્ડોનેશિયામાં મોટા વિષ્ણુની મૂર્તિ, સૌથી મોટી વિષ્ણુની મૂર્તિ ઇન્ડોનેશિયામાં છે, સૌથી મોટી ગણેશની મૂર્તિ ઇન્ડોનેશિયામાં છે. પણ ઇન્ડોનેશિયાનું તમે પોપ્યુલેશન જોશો તો ઇસ્લામિક ધર્મના છે, પણ તમે એ લોકો જન્માષ્ટમી પણ બનાવે છે. હવે તો ગણપતિ બાપ્પા આવવાના છે 19th ના ટ્યુઝડેના, તો એ લોકો ગણેશની પણ પૂજા કરે છે. પણ તમે એમને પૂછો ઇન્ડોનેશિયન લોકોને કે તમે લોકો તો ઇસ્લામ ધર્મના છો, તો તમે કેમ વિષ્ણુ ભગવાન અને ગણપતિ બાપ્પાને પૂજો છો? તો એ લોકો એ જવાબ હશે કે આ તો અમારો ઇસ્લામ તો અમે ધર્મમાં આવ્યા છે, પણ આ તો અમારી સંસ્કૃતિ છે, આ તો અમારું ઇતિહાસ છે. આપણે માઇથોલોજી કહે છે, પણ ત્યાં એ લોકો ઇતિહાસ માને છે કે આ તો અમારો જે અસ્તિત્વ છે એ વિષ્ણુ ભગવાન છે અને ગણેશજી છે. આપણે શું માને છે? આપણે તો માઇથોલોજી માનીએ છીએ. તો આ આપણો ડિફરન્સ છે. તો અહીંયા ભગવાન એ જ કહે છે કે આ 4 પ્રકારના લોકો મારા શરણે આવતા નથી. હવે આપણે ટાઈપ્સ જોઈએ તો આપણે એક્ઝામ્પલ જોયું, તો એક્ઝામ્પલમાં અહીંયા જોયું છે જે આવી રીતે એકદમ બસ કામ જ કરે છે, બસ પેટ ભરવા માટે જે કામ કરે છે એ મૂઢ છે. આમ આવી રીતે સ્કોલર છે, એકદમ મોટો એડવોકેટ હોય છે કે સાયન્ટિસ્ટ હોય છે, સ્કોલર હોય છે કે પોયટ હોય છે, તો એ લોકો જ્ઞાની તો છે, ડોક્ટર હોય છે, એ લોકોને ઘમંડ પણ છે, ગર્વ પણ છે કે હું આટલો બુદ્ધિશાળી છું, પણ છે એ લોકો શું માયા અપહરતા, એ લોકોને એવા કહેવાય છે નરાધમા. તો આ નરાધમાની સ્ટોરી છે. તો આ છે જગાઈ મધાઈ. જગાઈ મધાઈને ચૈતન્ય મહાપ્રભુ અને નિત્યાનંદ પ્રભુએ આશ્રય આપ્યો હતો, પણ ત્યારે જગાઈ મધાઈ એકદમ દારૂ પીતા હતા, બધા ખોટા કામ જે કર્યા છે એ જગાઈ મધાઈ કર્યા હતા. એકવાર તેને નિત્યાનંદ પ્રભુ કહેવા આવ્યા કે તમે આવો, તમે આ હરિનામ સંકીર્તન કરો ચૈતન્ય મહાપ્રભુ સાથે. તે લોકોએ શું કર્યું, પથ્થર ઉપાડીને નિત્યાનંદ પ્રભુને માથામાં માર્યું. તો આ સાંભળીને ચૈતન્ય મહાપ્રભુ એટલા ગુસ્સામાં આવ્યા ને સીધું એમને કીધું, એમના સુદર્શન ચક્ર મંગાવ્યું કે સુદર્શન ચક્રને બોલાવ્યું કે હવે આ લોકોનું વધ કરીશ, કારણ કે નિત્યાનંદ પ્રભુ જે મારો ભક્ત છે એને તમે નુકસાન કર્યું, તો હવે હું તમને છોડીશ નહીં. પણ નિત્યાનંદ પ્રભુ ઈ એટલા દયાળુ છે કે કૃષ્ણ ભગવાન કરતા દયાળુ નિત્યાનંદ પ્રભુ છે. જે મેં તમને કીધું કે ભક્તો ભગવાન કરતા દયાળુ એમના ભક્તો છે, કે ઈ આપણને માયામાંથી નીકાળી શકે, ઈ આપણને બચાવી શકે છે. તો આપણે ભક્તોના શરણમાં કેમ જવું જોઈએ, ગુરુના શરણમાં કેમ જવું જોઈએ? કારણ કે ઈ જયારે ભગવાન સાથે સિફારિશ કરે છે તો ત્યારે આપણને બચાવવા આવે છે ભગવાન. તો અહીંયા નિત્યાનંદ પ્રભુ કહે છે કે ના તમે એ લોકોને હાનિ નહીં પહોંચાડો, આપણે એમને ચાન્સ આપશું. એવી રીતે એમને
ચાન્સ આપે છે અને ત્યારે જગાઈ મધાઈનું એ લોકો સુધરી જાય છે અને એકદમ મોટા ભક્ત બની જાય છે ચૈતન્ય મહાપ્રભુના. તો આ નિત્યાનંદ, તો અહીંયા પણ આપણે ઇસ્કોનમાં પણ કહીએ છીએ કે અગર આપણને ભક્તિ ડિફિકલ્ટ લાગે છે, કે ભગવાનની ભક્તિ ડિફિકલ્ટ લાગે છે, તો આપણે નિત્યાનંદ પ્રભુના શરણે જવું જોઈએ. એમને આપણે પ્રાર્થના કરવી જોઈએ કે પ્લીઝ મને ભક્તિમાં આગળ વધારો. એમના શરણે જાય છે તો ત્યારે આપણને ચૈતન્ય મહાપ્રભુના આશીર્વાદ મળે છે, ત્યારે આપણને ભગવાનનો શ્રેય મળે છે, શરણ મળે છે. પછી અહીંયા જે છે આસુરી પ્રવૃત્તિ, તો આસુરી અહીંયા દેખાડે છે કોણ છે? રાવણ, જેના 10 માથા હતા. એટલો બુદ્ધિશાળી, સૌથી મોસ્ટ ઇન્ટેલિજન્ટ કહે છે કે રાવણ પણ બહુ બુદ્ધિશાળી હતો, પણ આ 10 માથા થઈને પણ એને શું, એનું તો નુકસાન નથી થયું. કેમ? કારણ કે એ ભગવાનના શરણે ગયો નહીં, એને વિશ્વાસ જ નહોતો. એને શિવજી પર બહુ વિશ્વાસ હતો, તો શિવજી માટે તો એના 10 કાપી નાખ્યા હતા. એના જે સર હતું બધું 10 કાપીને ત્યારે એને ઓલી રાવણની જે હતી મૈડી પદ્ધતિ. પણ શું થયું? વિભીષણે તો કાંઈ કર્યું જ નહોતું. વિભીષણ ખાલી શરણે ગયો હતો રામ ભગવાનના, અને રામ ભગવાને તો આખી લંકા આપી દીધી કે તું લંકાપતિ વિભીષણને બનાવી દીધા. પણ રાવણ ગયો જ નહીં, ઘમંડમાં એને શરણે આવ્યો જ નહીં. તો શું થયું? એનું તો વધ થયું. તો એટલે આ આસુરી પ્રવૃત્તિનું કહેવાય રાવણ. તો આ આપણે એક્ઝામ્પલ જોયા. હવે 4 લોકો કોણ છે જે ભગવાનના શરણે જાય છે? એ આ શ્લોકામાં આવે છે. જો ચતુર્વિધા ભજન્તે મામ જના સુકૃતિનો જન આર્તો જિજ્ઞાસુર અર્થાર્થી જ્ઞાની ચ ભરતર્ષભ. યસ, યા ઓકે. હેલી માતાજી, તમારું માતા. યા પાયલ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હે ભરત શ્રેષ્ઠ, 4 પ્રકારના પુણ્યશાળી મનુષ્યો મારી ભક્તિમય સેવા કરે છે. દુઃખી અર્થાથી જિજ્ઞાસુ, અને જે પરમ સત્યના જ્ઞાની શોધમાં છે તે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા શું હોય? ભગવાન કહે 4 જણ કોણ છે? તો આર્તો એટલે જે દુઃખી હોય છે, જે એકદમ દુઃખી હોય છે. જયારે આપણે દુઃખ આવે ત્યારે આપણે કહીએ ભગવાન પાસે જાય છે કે હવે આપણે માનતા માનીએ તો આપણું આ કામ થાય. આપણે આપણા કુલદેવી પાસે જાય, આપણે બીજા દેવી દેવતા પાસે જાય કે આપણે આ કરશું, 16 સોમવાર કરશું તો આપણે સારું વર મળશે, પછી આ સરસ્વતી માતાની પૂજા કરશું તો આપણે સારી વિદ્યા મળશે. તો આપણે અલગ અલગ દેવી દેવતાઓની પૂજા કરે છે. શેના માટે? કારણ કે આપણે જે દુઃખ છે, જે ભૌતિક દુઃખ છે, એનાથી આપણે પાર પડી શકીએ. પણ તો એ લોકો, કોઈ દુઃખી લોકો સીધા કૃષ્ણ પાસે જાય છે, કૃષ્ણ ભગવાન પાસે જાય છે. તો એવા લોકોને પણ ભગવાન એમ માને છે કે ચલો અમારા ભક્ત છે. પણ આપણે માંગવાથી ભક્ત નથી બનતા. એ પણ લખેલું છે કે માંગવાથી આપણે ભક્તિ નથી મળતી. પણ તો એ અગર આપણે કાંઈ પણ માટે પણ ભગવાન પાસે જાય છે તો પણ ભગવાન આપણને શરણ આપે છે. તો ભગવાન કહે છે કે આવા જે આર્થો છે, જેને દુઃખ છે, એ પણ મારા પાસે આવે છે. પછી બીજા છે અર્થાર્થી. તો અર્થાર્થી શું? પૈસા માટે જે જાય છે કે મારું પ્રોપર્ટી જોઈએ છે, કે મને સારું મારું કામ થાય, મારો ધંધો સારો થાય. ત્યારે આપણે કે તમે તો લક્ષ્મીપતિ છો, તો મને જરાક લક્ષ્મીની કૃપા કરો. એના માટે આપણે ભગવાન કૃષ્ણ પાસે જાય છે. તો આપણે અર્થાર્થી કહેવાય છે. પછી જિજ્ઞાસુ, જેને જાણવું છે ભગવાન કોણ છે, હું કોણ છું, આત્મા શું છે. જયારે જિજ્ઞાસા હોય છે સત્ય જાણવાની, તો એને જિજ્ઞાસુ કહે છે. તો આપણે જયારે બધા હમણાં મળી રહ્યા છે ભગવાનનું જાણવા માટે, વારંવાર આપણે ભગવાનનું સાંભળવા માટે મળી રહ્યા છે, તો આપણે જિજ્ઞાસુ છે કે આપણને જાણવું છે ભગવાન શું છે, ભક્તિ કેવી રીતે કરી શકે. એ જેને જિજ્ઞાસા હોય છે ને જિજ્ઞાસુ કહેવાય છે. અને જ્ઞાની, તો જ્ઞાની ને બધું વેદાનું ને બધું જ્ઞાન ખબર છે, ભગવાન કોણ છે એ પણ ખબર છે, પણ ભક્તિ ખબર નથી કેવી રીતે કરવાની છે. પણ જ્ઞાની છે એ લોકો. તો એવા જ્ઞાની લોકો પણ ભગવાન પાસે આવે છે કે પરમ સત્ય જાણવા માટે. તો એને જ્ઞાની કહેવાય છે. તો આ 4 લોકો ભગવાનના શરણે આવે છે. અહીંયા ભગવાન પોતે કહે છે. તો હવે આપણે જોઈએ કે આ 4 પ્રકારના લોકો ને એક્ઝામ્પલ્સ આપણે જોશું કોણ કોણ છે. તો હવે તમે મને કહો કે આમાંથી આર્તો કોણ છે, અર્થાર્થી કોણ છે, જિજ્ઞાસુ કોણ છે, અને જ્ઞાની કોણ છે. તો આ પેલો જે ચિત્ર દેખાય છે એમાં કોઈને ખબર છે આ કેનું ચિત્ર છે? શું, કઈ સ્ટોરી છે? ગજેન્દ્ર મોક્ષ. ગજેન્દ્ર મોક્ષ. હરી બોલ. તો ગજેન્દ્ર મોક્ષ શું હતી સ્ટોરી હું કહી દઉં જેને ખબર ન હોય તો. આ એક હાથી હોય છે ગજેન્દ્ર કરીને, અને એ આખું એના ઝુંડ સાથે આવે છે નદી પાર કરવા માટે. તો જેવો એ નદી પાર કરવા માટે જાય છે તો ત્યાં જ્યાં મગરમચ્છ દેખાય છે એ એનો પગ લઈ લે છે મોઢામાં. તો હવે એની છોડાવવાની કોશિશ કરે છે. તો કેટલા એના બધા સાથીઓ, જે બીજા બધા હાથીઓ, એને કહે છે કે મને છોડાવો. તો એ લોકો ના પાડે છે કે ના અમે આવશું છોડાવવા, તો અમે પણ ફસાઈ જશું, કે તું ભાઈ તું હવે બચાવ તારા પોતાની જાતને, અમે નહીં આવી શકે. તો એ 1000 વર્ષ સુધી એનો પગ
ઓલા મગરમચ્છના મોઢામાં હોય છે, 1000 વર્ષ સુધી સ્ટ્રગલ કરે છે, સંઘર્ષ કરે છે. પછી એને ત્યારે યાદ આવે છે કે મારા પિછલા જન્મમાં મેં ભગવાનની ભક્તિ કરી હતી, એટલે તરત ઈ એક ફૂલ એક બાજુના એટલે પાણીમાં કમળનું ફૂલ હોય છે, એ તરત ઉપાડે છે અને ભગવાનને યાદ કરે છે કે ભગવાન મને બચાવો, હવે તમે જ મને બચાવી શકો. તરત ભગવાન ગરુડમાં આવીને એને બચાવવા આવે છે. તો એટલે ગજેન્દ્ર મોક્ષ આ ભાગવતમની કથા છે. તમે જ્યારે ભાગવતમ વાંચશો કે સાંભળશો તો તમને ડિટેલમાં ડીપમાં તમને આ સ્ટોરી આવશે, પણ હું હમણાં શોર્ટમાં કહું છું. તો આ કયા કેટેગરીમાં આવે? દુઃખી. તો યસ, દુઃખી કેટેગરીમાં આવે, કારણ કે દુઃખી હોય. પછી આ બીજું છે, આ કયું શેનું ચિત્ર છે? દ્રૌપદી દુઃખી. દુઃખી, હરી બોલ. દ્રૌપદી, તો દ્રૌપદીનું જયારે વસ્ત્રહરણ થતું હતું તો એકદમ દુઃખી થઈ ગઈ હતી કે આ લોકો મારું વસ્ત્રહરણ કરે છે. ત્યારે શું કરે છે? હાથ ઊંચા કરીને હે ગોવિંદ, હે ગોવિંદ, હે ગોવિંદ કરીને બોલાવે છે. અને ત્યારે ગોવિંદ ભગવાન તો ક્યાંક બીજે યુદ્ધ કરતા હોય છે, પણ જયારે એનો ભક્ત બોલાવે છે તો એ ક્યાંય પણ પ્રકટ થઈ જાય છે અને એને એકદમ અનલિમિટેડ સાડી એને સપ્લાય કરે છે. એના જે વસ્ત્ર હોય છે એને આપતા જાય છે. અને દુશાસન કાઢતા કાઢતા પોતે દુશાસન થાકીને થઈ જાય છે, પણ સાડી નીકળતી નથી. તો એ દુઃખી, એટલે ભગવાન આવે છે એમના પ્રિય ભક્ત માટે. પછી આ ત્રીજા ચિત્રમાં કોની ખબર છે શું છે? કોણ છે આ? કોનો ચિત્ર છે? સુખદેવજી મહારાજ. હા, યસ યસ. તો આ સુખદેવ ભગવાન જયારે એમના માતાના ગર્ભમાં હતા, 16 વર્ષ સુધી એમના માતાના ગર્ભમાં હતા, 16 વર્ષ સુધી નીકળ્યા નહોતા. આજે 9 મહિનામાં જે માતા આપણા સાથે જે માતાજી છે, જયારે એ લોકો પ્રેગ્નન્સી હતી તેમને ખબર છે 9 મહિના એટલે કેટલું ટ્રબલ થાય છે, કેટલી આપણને કઠિનાઈ થાય છે 9 મહિના માટે. પણ તો આ 16 વર્ષ સુધી અંદર સુખદેવ ગોસ્વામી હતા. કેમ? કારણ કે એમને ખબર હતી હું બારે આવીશ તો હું માયામાં ફસાઈ જઈશ, મારે આવું જ નથી બારે. તો એટલે જયારે દુઃખી થાય છે એના માતા, તો એ વ્યાસદેવના પત્ની હોય છે. સુખદેવ ગોસ્વામી વ્યાસદેવના પુત્ર છે. તો વ્યાસદેવ જઈને ભગવાનને બોલાવે છે કે ભાઈ હવે આને બારે કાઢો, આવવાને ઈચ્છતો જ નથી. તો ભગવાન સ્વયં એને આવે છે અને કહે છે કે હવે તો તું બહાર નીકળ. તો એ કહે છે ના ના, હું બહાર નીકળીશ તો તમે મને માયામાં નાખી દેશો, મારે આવું જ નથી. તો એ કહે છે ના ના, હું તને આશ્વાસન આપીશ કે તને માયા અડશે નહીં. એટલે એ બહાર આવે છે. 16 વર્ષ ના થાય છે ત્યારે એકદમ 16 વર્ષની બોડીમાં આવે છે. અને અહીંયા તો એ દુઃખી હોય છે ના માતા. અને અહીંયા કોણ છે? આ ચિત્ર કોનું છે? પરીક્ષિત મહારાજ. પરીક્ષિત મહારાજનું છે. અને સુખદેવજી. સુખદેવજી. એ જ સુખદેવ ગોસ્વામી. યસ. તો પરીક્ષિત મહારાજ કેમાં આવે છે? કઈ કેટેગરીમાં આવે? જિજ્ઞાસુ. યસ, કારણ કે એમને જાણવું હતું કે ભગવાન કોણ છે. હવે એમને એક શ્રાપ મળી ગયો હતો કે 7 દિવસમાં એમનું જીવન અંત થવાનું છે. તો એ 7 દિવસ હવે એમને કેવી રીતે વિતાવવાના છે કે ભગવાન બારામાં જાણવું છે, ભગવાન શું છે, પરમ સત્ય શું છે. તો એ કોના પાસે છે? સુખદેવ ગોસ્વામી. તો સુખદેવ ગોસ્વામી કોણ કહેવાય? એ કયા કેટેગરીમાં આવે? સત્યનું જ્ઞાન. જ્ઞાની. એ જ્ઞાની છે. અહીંયા એ જ્ઞાન આપે છે. શેનું જ્ઞાન આપે છે? શું સમજાવે છે? શ્રીમદ ભાગવતમ. હરી બોલ. શ્રીમદ ભાગવતમ. તો શ્રીમદ ભાગવતમ જયારે તમે વાંચશો તમને ખબર પડશે કે ભાગવતમ કોણ બોલે છે? સુખદેવ ગોસ્વામી. કોને બોલે છે? પરીક્ષિત મહારાજને બોલે છે. તો આ છે જિજ્ઞાસુ, આ છે જ્ઞાની. પછી અહીંયા કોની સ્ટોરી છે નીચે લેફ્ટમાં? ધ્રુવ મહારાજ. ધ્રુવ મહારાજ છે. હા, તો એ કોણ હતા? અર્થાર્થી, જિજ્ઞાસુ, જ્ઞાની. અર્થાર્થી. હરી બોલ. અર્થાર્થી. કેમ અર્થાર્થી? કારણ કે એમના જે દાદાના દાદાની હતી ને એવી ઈચ્છા હતી એમને, એવું રાજ બનાવવાની. હરી બોલ. હરી બોલ. તો અહીંયા પણ એક સ્ટોરી છે શોર્ટ. યસ. તો એમના જે પિતા હતા ઉત્તનપાદ, તો એમના એમની 2 પત્નીઓ હતી, સુરુચિ ને સુનીતિ. તો એમાંથી જે ધ્રુવ માતાની પત્ની ધ્રુવની જે માતા હતી એમને હવે પ્રેમ નતા કરતા, જેટલી જે બીજા પુત્ર હતા એમને પ્રેમ કરતા હતા. તો એ બેવને ખોળામાં બેસવું હતું. તો ધ્રુવ મહારાજને જે એમના બીજા માતા હતા, જે સ્ટેપ મધર હતા, એને કીધું કે ના, તું ઉતરી જા, તારો કઈ હક નથી આમાં. તો એ પછી એમને ગુસ્સો આવે છે. એ 5 વર્ષના હતા ફક્ત. તો એ કહે છે કે ના, હવે મારે પણ રાજ્ય, મારો તો આ હક હોય છે આ રાજ્ય ઉપર, તો મારે આ રાજ્ય જોઈએ છે. તો એના માતા પાસે જાય છે કે મને આનો હક જોઈએ છે રાજ્યનો. તો એ કહે છે હું આમાં તારી મદદ ના કરી શકું, તને તો ભગવાન જ મદદ કરી શકશે. તો એ કહે છે ભગવાન ક્યાં મળશે?
તો કે તને જંગલમાં મળશે ભગવાન. તો એ નીકળી પડે છે 5 વર્ષની એજમાં. આજે આપણે આ એજમાં આપણે ભગવાનને ગોતવા નથી નીકળી શકવાના. આ 5 વર્ષે નીકળી પડે છે કે મારે હવે ભગવાનને ગોતવા છે, કે મારે રાજ્યમાં અધિકાર જોઈએ છે. અને એ ગોતે છે, જાય છે, બધા જે પણ એને વૃક્ષ મળે છે, કોઈ પણ મળે છે રસ્તા ઉપર, કે તમે ભગવાન છો, તમે ભગવાનને જોયા છે, તમે ભગવાનને જોયા છે. એમ કરતા કરતા એ ગોતે છે. ત્યારે નારદ મુનિ આવે છે. નારદ મુનિ કહે છે કે તું તો નાનો બાળક છો, 5 વર્ષનો, તું જા ઘરે, તારા માતા પિતા તારી ચિંતા કરતા છે કે ના, હું ઘરે નહીં જાઉં, મને અધિકાર જોઈએ છે મારો, મને ભગવાન સાથે વાત કરવી છે, મને ભગવાન જોઈએ છે, મને ભગવાન સાથે મળવું છે. તો નારદ મુનિ એને કહે છે કે તને ભગવાન સાથે મળવું છે તો તારે આ તપસ્યા કરવી પડશે. તો એમને એક મંત્ર આપે છે, ઓમ નમો ભગવતે વાસુદેવાય. યસ. તો એ કહે છે કે આ તું 6 મહિના સુધી, અરે તું આ બોલતો રહે ને, ભગવાન તને દર્શન આપશે. તો એ 6 મહિના સુધી એક પગે ઉભા રહીને, આવી રીતે એક પગે ઉભા રહીને વૃક્ષાસનમાં એ એક વૃક્ષના નીચે ઉભા હોય છે 6 મહિના સુધી ને તપસ્યા કરે છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. અને ત્યારે ભગવાન એકદમ પ્રસન્ન થાય છે અને આવે છે કે, અને જયારે ભગવાન એને દર્શન આપે છે ધ્રુવ મહારાજને, તો ધ્રુવ મહારાજ એકદમ મોહિત થઈ જાય છે કે હવે શું માંગુ હું. કે હું તો પથ્થર માંગવા આવ્યો તો તમે તો મને હીરો આપી દીધો, એટલે એકદમ દર્શન આપી દીધા, તો હવે તો મને કઈ જોતું જ નથી. ભગવાન કહે છે ના, હું તારાથી પ્રસન્ન છું, તું વરદાન માંગે. કે ના, કે મને તો પથ્થર ગોતવા આવ્યો હતો, પણ મને તો આખું પારસ મળી ગયું છે, હવે મને કઈ નથી જોતું. તો ભગવાન શું કરે છે, એના માથા ઉપર શંખ અડાડે છે અને કમલનું ફૂલ અડાડે છે, જે ખાલી એમના માત્ર સ્પર્શથી એમ એટલું જ્ઞાન મળી જાય છે. અને ભગવાન એને આખો ધ્રુવ લોક આપી દે છે કે તું રાજ્ય શું, તને આખો ધ્રુવ તારા આપી દઉં છું, આ તારો જ છે, તું ખુશ રહે. પછી અહીંયા કોણ છે, આ ચિત્રમાં કોણ છે? રામ ભગવાન અને લક્ષ્મણ, હનુમાન છે, લક્ષ્મણ. રામ લક્ષ્મણ હનુમાન છે. વિભીષણ છે ને. હજી કોઈ આન્સર? બીજા કોઈ આન્સર? મને પણ પેલા એ જ લાગતું હતું વિભીષણ, પણ ના, સુગ્રીવ છે. સુગ્રીવ છે. હા, સુગ્રીવ છે, જે બલિ મહારાજ હતા એના ભાઈ છે. તો બલિ મહારાજે એમનું રાજ્ય લઈ લીધું. તો રામ ભગવાન એને આશ્વાસન આપે છે કે હું તારું રાજ્ય તને પાછો કરીશ. એટલે એ બલિનું વાસ્તવિકતા જગ્યાથી બતાવે છે અને એ મદદ કરે છે રામ ભગવાનની. એટલે રામ ભગવાન અહીંયા એને આશ્વાસન આપે. તો એ શું છે? અર્થો છે, અર્થાર્થી છે, શું છે? જિજ્ઞાસુ જ્ઞાની કેમાં આવે? સુગ્રીવ અર્થાર્થીમાં. અર્થાર્થી, યસ, કારણ કે એને બલિ મહારાજે જેનું રાજ્ય લઈ લીધું એના માટે આવે છે રામ ભગવાન પાસે. પછી અહીંયા છે રાઈટ. યસ, નૈમિષ શરણમાં શુદ્ધ ગોસ્વામી છે. હરી બોલ. તો આ નૈમિષરણ્યમાં બધા જે જ્ઞાની ઋષિઓ, મહાઋષિઓ બધા ભેગા થયા હતા. કેમ? કારણ કે સૂત ગોસ્વામી કોણ હતા? સુખદેવ ગોસ્વામી જયારે પરીક્ષિત મહારાજને અહીંયા ઉપર ભાગવતમ બોલે છે ત્યારે બધા મોટા મોટા ઋષિઓ, સૂત ગોસ્વામી, શૌનક ઋષિ બધા હાજર હતા. એ લોકો બધાએ ભાગવતમ સાંભળી હતી. અને ઈ યુગમાં તો આપણે જે પણ સાંભળે છે, આપણી મેમરી એટલી શાર્પ હતી કે આપણને યાદ રહેતું હતું. પણ હવે કલયુગમાં કોઈને યાદ રહેવાનું નથી. આપણે અત્યારનો ક્લાસ કરીશ, હું પોતે ભૂલી જવાનું છું કે આ શ્લોક મેં બોલ્યો તો મને યાદ નહીં રહે શ્લોક, એટલે મારે પાછું બુકમાં જોવું પડશે કે આ શ્લોક શું છે. તો એવી તો આપણી મારી મેમરી છે, કારણ કે આપણે કલયુગમાં છે. તો આ ટાઈમે જયારે જે બોલતા હતા, જે સાંભળતા હતા ઋષિ મુનિઓ, એ લોકો ઈ જ વર્ડ ટુ વર્ડ બીજા લોકોને જ્ઞાન આપતા હતા. તો નૈમિષરણ્યમાં બધા ઋષિ મુનિઓ ભેગા થયા. કેમ? પાછું સાંભળવા માટે ભાગવતમ. કોના મુખે? તો સૂત ગોસ્વામી ના મુખે, શૌનક આદિ ઋષિ ના મુખે, કારણ કે એ લોકોએ સાંભળી હતી ભાગવતમ સુખદેવ ગોસ્વામી થી. તો બધાને પાછી વારંવાર સાંભળવી હતી. અને કોના માટે સાંભળવી હતી? કારણ કે કલયુગ આવવાનું હતું. એ લોકોને ખબર છે કલયુગ એટલો દોષવાળો યુગ છે. તો આપણા જેવા કલયુગના લોકોનો ઉદ્ધાર થાય એના માટે આ 1000 વર્ષ સુધી આ કથા થઈ રહી હતી નૈમિષરણ્યમાં. અને બધા ઋષિઓ ભેગા થયા હતા. 1000 વર્ષ સુધી આ કથાઓ થતી હતી. અને આ જે એકચ્યુઅલ ભાગવતમ સુખદેવ ગોસ્વામી કીધી હતી એ 7 દિવસમાં કીધી હતી પરીક્ષિત મહારાજને. પણ તમે જો ભાગવતમના 18,000 શ્લોક છે. રોજનો પણ એક શ્લોક લેશું ને તો આપણા 10 વર્ષ નીકળી જશે, એટલા બધા શ્લોક છે. તો આ તો 7 દિવસમાં ભાગવતમ કહેવાની હતી પરીક્ષિત મહારાજને. અને 1000 વર્ષ સુધી તપસ્યા કરી હતી. આ બધા ઋષિ મુનિઓ બધા ભેગા થઈને. તો આ લોકો બધા જ્ઞાની કહેવાય. તો એ લોકો પણ ભગવાનના બારામાં સાંભળવા માટે બહુ તૃપ્ત હોય છે, હંમેશા ઉત્સુક હોય છે. સોરી, તૃપ્ત તો ક્યારે મળતી નથી, ઉત્સુક હોય છે. એ લોકોને બસ વારંવાર સાંભળવું હોય છે.
હવે 17મો અધ્યાય. તેષાં જ્ઞાની નિત્યયુક્ત એક ભક્તિર્વિશિષ્યતે પ્રિયો હિ જ્ઞાની નોત્યાર્થમ અહમ સ ચ મમ પ્રિયઃ. યસ, હરે કૃષ્ણ. પાયલ માતાજી લઈ છે. હરે કૃષ્ણ. આમાંનો જે પૂર્ણ જ્ઞાની છે અને શુદ્ધ ભક્તિમાં તલ્લીન રહે છે તે સર્વશ્રેષ્ઠ છે, કારણ કે હું તેને અત્યંત પ્રિય છું અને તે મને પ્રિય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આમાં ભગવાન શું કહે છે કે આ ચારેયમાંથી સૌથી શ્રેષ્ઠ કોણ ભક્ત એમને છે? તો એ જ્ઞાની છે. કેમ? કારણ કે હરે કૃષ્ણ, કારણ કે એ મને પ્રિય છે ને ભક્તને પણ ભગવાન પ્રિય છે, એટલે ભગવાનને એ સૌથી શ્રેષ્ઠ લાગે છે આ ચારોમાંથી. કારણ કે એમને સર્વોચ્ચ જ્ઞાન છે, બધું જ જ્ઞાન એમને છે અને હંમેશા એ ભગવાનની ભક્તિમાં લીન હોય છે. બહુનામ જન્મનામંતે જ્ઞાનવાન મામ પ્રપદ્યન્તે વાસુદેવ સર્વમિતિ સ મહાત્મા સુદુર્લભઃ. યસ, પ્રીતિ માતાજી લઈ લેજો. અનેક જન્મ જન્માંતરો પછી જે મનુષ્યને ખરેખર જ્ઞાન થાય છે તે મને સર્વ કારણોના કારણ જાણી મારે શરણે આવે છે. આવો મહાત્મા અતિ દુર્લભ હોય છે. હરી બોલ. હરે કૃષ્ણ. તો આ શ્લોક કોના માટે છે? આ શ્લોક આપણી માટે છે કે આપણે પણ કેટલા કરોડો જન્મ લીધા હશે, ત્યાર પછી આપણને ભગવદ્ ગીતાનું ધ્યાન કરવાનું મળ્યું છે, ભગવદ્ ગીતા સાંભળવા મળી છે, ભગવદ્ ગીતા બોલવા માટે મળી છે, વાંચવા મળી છે. કે આપણે કેટલા જન્મો લીધા હશે આપણને ખ્યાલ હતી. તો કરોડો જન્મો પછી આપણને ખબર છે કે ભગવાન કોણ છે. આ ભગવદ્ ગીતામાં આપેલું છે કે ભગવાન કોણ છે, અને આપણે સાચી રીતે ભગવાનને જાણી શકીએ છીએ. તો ભગવાન આપણી માટે કહે છે કે બહુનામ જન્મ નામ અંતે, કે આટલા બધા જન્મ લઈને પછી જયારે કોઈક મારા શરણે આવે છે, જયારે મારો શરણે આવે છે, પ્રપદ્યંતે એટલે મારા શરણે આવે છે, તો એના જેને ખબર છે કે હું સર્વ કારણનો કારણ છું, તો એવો મહાત્મા બહુ દુર્લભ છે. એ મહાત્મા બહુ રેર છે. તો આપણે પણ વિચારે કે આપણે એટલા ભાગ્યશાળી છે કે આપણે આજે સન્ડેના દિવસે ભાગવત ગીતાના ક્લાસ અટેન્ડ કરી રહ્યા છે. આપણને ભાગવત ગીતામાં ભગવાનનું આપણને જ્ઞાન મળી રહ્યું છે, જ્ઞાન વિજ્ઞાનીઓ. તો આપણે કેટલા એવા પાપ પુણ્ય કર્મ કર્યા હશે, કેટલા આપણા પાપના વિનાશ કરે છે. આપણે જરા બધું સાંભળે છે, જેટલા આપણે પાપો કર્યા છે એ આપણા કટ થતા જાય છે, અનર્થ કટ થતા જાય છે. કેમ? કારણ કે આપણે ભગવાનના ભક્તિમાં આવી રહ્યા છે. તો આ આખો શ્લોક આપણા માટે છે કે આપણે પણ હવે ભગવદ્ ગીતાનો અધ્યાય કરવું જોઈએ, ધ્યાન કરવું જોઈએ અને આપણે ભક્તિમાં લાગવું જોઈએ. અને બધાને આ ભક્તિ મળતી નથી. કૃષ્ણ ભક્તિ એકદમ સરળ છે પણ સસ્તી નથી. કૃષ્ણ ભગવાન સસ્તા નથી, કોઈને બધાને નથી મળતા. ભલે ભક્તિ સરળ છે કે આપણે ખાલી માળા કરવાની છે, આપણે ખાલી ભગવદ્ ગીતા સાંભળવાની છે, પણ એ પણ બધા કરી નથી શકતા. કોઈની પાસે સમય પણ નથી બધું કરવા માટે. આપણે એક માળા પણ કરવા માટે આપણે 7 મિનિટ 10 મિનિટ લાગે છે, એ પણ કોઈની પાસે સમય નથી. તો આપણે તો આખું આ ફ્રીમાં આખું એજ્યુકેશન મળી રહ્યું છે. આમાં ઇસ્કોનનું કઈ આમાં સ્વાર્થ નથી. ઇસ્કોન આપણને બધું આ ફ્રીમાં આપી રહ્યું છે, આ કોર્સ આખો ફ્રીમાં આપી રહ્યું છે. એ કઈ પૈસા માંગતા નથી. એ કહે છે બસ તમે ભક્તિ કરો, તમને ભગવાન મળશે, તમે ખાલી ભક્તિ કરો. એટલું જ ઇસ્કોન માંગે છે કે તમે ભક્તિ કરો, તમે માળા કરો, તમે ભગવાન અને સાંભળો, એમનું જ્ઞાનનું સાંભળો. કેમ? કારણ કે એમાં કઈ પ્રભુપાદનો કઈ સ્વાર્થ નતો. એ આપણા જેવા બદ્ધજીવને ઉદ્ધાર કરવા માટે આ બધું આપ્યું છે આપણને. આપણને હવે ટાઈમ નથી બધા શાસ્ત્રો વાંચવાનું કે કઈ વાંચવાનું, પણ એટલીસ્ટ આપણે ખાલી માળા કરે, ભગવાનને યાદ કરે, એ જ ભગવાનને જોઈએ છે કે આપણે ભગવાનને યાદ કરતા રહે, સતત આપણે યાદ કરતા રહીએ એમને. ને બધી ચીજો જેમ ભગવાને કીધું હું પાણીમાં સ્વાદ છું ને, એ બધું પણ આપણે જયારે હવે બધી ચીજોને જોઈએ તો આપણને ખબર પડે કે ભગવાન આ બધી ભગવાનમાં જ એનર્જી છે, ભગવાનની જ એનર્જી છે, બધું ભગવાને જ આપણને આપેલું છે. તો બહુનામ જન્મ, આપણે કરોડો જન્મ લીધા હશે, ત્યાર પછી આપણને ભગવદ્ ગીતાની પ્રાપ્તિ થઈ છે. તો આપણે હવે આ જીવન આપણે વેસ્ટ કરવાનું નથી. હવે જેટલું પણ આપણું જીવન છે એટલું આપણને ખબર છે કે હવે ભગવાનની ભક્તિ જ છે, એ જ આપણું આ મનુષ્યનો મેઇન પર્પસ છે, મનુષ્ય જીવનનો એનો મેઇન ગોલ છે, ભક્તિ છે. હવે 7.24 અવ્યક્તમ વ્યક્તિમાપન્નમ મન્યન્તે મામ અબુદ્ધયઃ પરમ ભાવમજાનન્તો મમાપ્યયમનુત્તમમ. યસ, હેલી માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે. મને પૂર્ણ રીતે નહીં જાણનારા બુદ્ધિહીન મનુષ્યો માને છે કે હું પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ પહેલા નિરાકાર હતો અને હવે મેં આ વ્યક્તિત્વને ધારણ કર્યું છે. તેમના અલ્પ જ્ઞાનને કારણે તેઓ મારી અવિનાશી અને સર્વોપરી પ્રકૃતિને જાણતા નથી.
હરે કૃષ્ણ. હરી બોલ. તો અહીંયા શું કહે છે ભગવાન પોતે કહે છે. હવે બધા જે માયાવાદી હોય છે બધાને શું લાગે છે, ઘણા લોકોને એમ લાગે છે કે ભગવાન નિરાકાર છે, એમનો કઈ આકાર નથી. આ તો કૃષ્ણ ભગવાન એ તો જન્મ લીધો છે અને એમાં એમના ભગવાન પ્રકટ થયા હતા. એમના જે ઈષ્ટ હતા એ બોલે છે ભગવદ્ ગીતા. એમાં ઘણા માયાવાદી સ્કૂલ ચાલે છે અને એ લોકો એવી રીતે બોલે છે કે કૃષ્ણ ભગવાન નથી તો માણસ હતા, એના અંદર જે એમના ઈષ્ટ હતા એ પ્રકટ થાય છે ને એમનું જે નિરાકાર ફોર્મ આવે છે એ બોલી રહ્યા છે ભગવદ્ ગીતા. તો અહીંયા ભગવાન પોતે અહીંયા એ લોકો માયાવાદી જે ફિલોસોફી છે અહીંયા જ એમનું અંત કરે છે. કહે છે કે અવ્યક્તમ વ્યક્તિનામ આપન્નમ, જે મને વિચારે છે કે મારું આકાર નથી, જે હું નિરાકાર છું, એ લોકો કોણ છે? એ અબુદ્ધય છે. અહીંયા એ લોકોને મૂર્ખ બોલે છે કે એ લોકો બુદ્ધિ વગરના છે, એ લોકોની અલ્પ બુદ્ધિ છે. કારણ કે એ લોકો મારી જે હું શું છું, હું તો અજન્મ છું, અવિનાશી છું, એ લોકો જાણતા નથી, એ લોકો અજાણ છે. તો પરમ ભાવમ અજાનંતો મમાવ્યયમ અનુત્તમમ, કે હું સર્વોપરી પ્રકૃતિનું જાણતો નથી. કારણ કે એ લોકો જાણતા નથી. કેમ? કારણ કે એ લોકોને લાગે છે કે આ ભગવાન નિરાકાર છે, એમનો કોઈ આકાર નથી. તો અહીંયા ભગવાન એ લોકોની જે ફિલોસોફી છે એ અહીંયા ખરીજ કરે છે કે હું વ્યક્તિ છું. અને બધું એ આપણા બ્રહ્મ સંહિતામાં જોયું, જયારે બ્રહ્માજી પોતે કહે છે કે ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિરાદિર ગોવિંદમ, અને સર્વ કારણ કારણમ, એ કોણ છે? તો એ ગોવિંદા છે. અને અહીંયા એટલે અહીંયા કહે છે કે આ જે અબુદ્ધયા લોકો છે એ લોકો કોઈ દિવસ માનશે જ નહીં, એ લોકોને માનવાના જ નથી કે હું ભગવાન છું. કારણ કે એ લોકો એકદમ અલ્પ બુદ્ધિના હોય છે. પણ અહીંયા ભગવાન પોતે કહે છે કે આ અવ્યક્તિ શું છે? અવ્યયમ છે. હા, અને સુપ્રીમ છે. પછી અહીંયા 25મા શ્લોકમાં ભગવાન શું કહે છે? નાહમ પ્રકાશ સર્વસ્ય યોગ માયા સમાવૃત મૂઢોયમ ન વિજાનાંતિ લોકો મામ અજમવ્યયમ. અવ્યયમ પાછું આવ્યું. યસ બાપુશ્રી પ્રભુજી, હરે કૃષ્ણ. તમે બોલી લો અનુવાદ. હું મૂર્ખ તથા અલ્પ બુદ્ધિ. એક સેકન્ડ માતાજી. બાપુશ્રી પ્રભુજી, તમારો અવાજ નથી આવતો. હરે કૃષ્ણ. માતાજી અવાજ બિલકુલ. હા હા, હવે આવ્યો. બોલો. હું મૂર્ખ તથા અલ્પ બુદ્ધિ વાળા માણસો સમક્ષ કદી પોતાને પ્રગટ કરતો નથી. તેમને માટે હું મારી અંતરંગ શક્તિ દ્વારા આવૃત રહું છું અને તેથી તેઓ જાણતા નથી કે હું અજન્મ તથા અવિનાશી છું. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. થેન્ક યુ પ્રભુજી. તો અહીંયા ભગવાન કહે છે કે જે અલ્પ બુદ્ધિ વાળા છે, જે મૂર્ખ છે, એમના સામે હું પ્રકટ થતો નથી. અહીંયા પોતે જ ભગવાન કહે છે. કોઈ કહે છે કે ભગવાન મને દર્શન આપશે તો જ હું માનીશ કે ભગવાન છે. તો એ કહે છે આવા વ્યક્તિ સામે હું નહીં આવું. ભગવાન કોની સામે આવે છે? ભગવાન એમના ભક્તો સામે આવે છે. આ નરસિંહદેવ કોના સામે આવે છે? પ્રહલાદ મહારાજ સામે આવે છે, જે એમને શ્રદ્ધા પૂર્વક એમની ભક્તિ કરે છે. ભગવાન એમના સામે પ્રકટ થાય છે. નરસિંહ મહેતાના સામે આવે છે, જે હંમેશા ભગવાનના જ ગુણ ગાય છે, જેમને બધી ચીજમાં ભગવાન જ દેખાય છે. ભગવાન એમના પાસે આવે છે. ભગવાન તો એમના ભક્તો માટે વેચાઈ જાય છે. એટલે ભગવાનની ભક્તિ બધાને મળતી નથી. કારણ કે ભક્તોના તો એ એકદમ આધીન થઈ જાય છે. ભક્તો માટે વેચાઈ જાય છે ભગવાન શેના ભૂખ્યા છે? આપણે કહે છે ને ભગવાન તો પ્રેમના ભૂખ્યા છે. તો આપણે અગર જો ભગવાનને પ્રેમ કરશું તો ભગવાન તરત આપણા માટે આવી જાય છે. એ એકદમ એમના ભક્તો માટે આવી જાય છે. એટલે ભક્તિ બધાને મળતી નથી. અને જે અલ્પ બુદ્ધિ છે, જે ભગવાનમાં વિશ્વાસ રાખતા નથી, તો ભગવાન એમના સામે કોઈ દિવસ પ્રકટ થતા નથી. જેમ દુર્યોધન છે, દુશાસન છે, આવા જે લોકો હતા, એમના સામે ભગવાન આવીને પણ એ લોકોને સમજી ના શકે કે આ ભગવાન છે. અને બીજા જે આપણે જોઈએ છે એક્ઝામ્પલ, જેમ નરસિંહ મહેતા છે, તુકારામજી છે, મીરાબાઈ છે, પ્રહલાદ મહારાજ છે, આ બધા ભક્તોના સામે ભગવાન સ્વયં પોતે આવે છે. અને અહીંયા ભગવાન પોતે જ કહે છે કે મૂઢોયમ ન વિજાનાતિ લોકો મામ અજમ અવ્યયમ, જે જાણતો નથી કે હું અજન્મ છું અને હું અવ્યયમ છું, અવિનાશી છું. તો જે જાણતા નથી એના સામે હું કોઈ દિવસ આવતો નથી. એ લોકો મારા માયાના લીધે ઠકાયેલા છે. હું મારા માયાના એમાં ઠકાયેલો છું. એ લોકોને હું કોઈ દિવસ દેખાઈશ નહીં. પછી વેદાહમ સમતીતાની વર્તમાનાની ચાર્જુન ભવિષ્યાની ચ ભૂતાની મામ તુ વેદ ન કશ્ચન. યસ કેયુ પટેલ પ્રભુજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ કેયુ પ્રભુજી, અનમ્યુટ કરજો. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી.
અનુવાદ લઈ લો. હરે કૃષ્ણ. હા, હવે એક સવાલ પૂછવો હતો કે અનેક જન્મ પછી આપણો અવતાર થાય છે અને ભગવાનની પ્રાપ્તિ થાય છે, આપણા આત્મા સાક્ષાત્કાર આપણને થાય છે. ઘણી બધી 5 વર્ષ, અમુકને 10 વર્ષ, અમુકને 15 વર્ષે કે, અને એ ભક્તિ કરવાની સાથે સાથે સત્કર્મ આપણે કર્યા હોય તો જ આપણને ભગવાનની અનુભૂતિ થાય, કારણ કે સત્કર્મ સિવાય તો આપણને ભગવાનની પ્રાપ્તિ થશે જ નહીં. અને ભક્તિ કરવા બેસીશું તો પછી પૈસા નહીં કમી શકીએ. એટલે આપણો જન્મ પૈસા વાળાના ઘરમાં થાય તો પછી જે સત્સંગી હોય એના ઘરમાં આપણો જન્મ થાય છે. બરોબર. તો એક સવાલ મારે પૂછવો હતો કે પંચ ઇન્દ્રિય થી આપણો જન્મ, તો જે એક ઇન્દ્રિય વાળો હોય, બરોબર, પછી 2 ઇન્દ્રિય વાળો, 3 ઇન્દ્રિય વાળો, 4 ઇન્દ્રિય વાળો, અને પંચ ઇન્દ્રિય પછી કદાચ એવું બની શકે કે ફરીથી પાછો એ 2 ઇન્દ્રિયમાં કે 3 ઇન્દ્રિયમાં જઈ શકે એ મનુષ્ય. પાછું આપણે ઇન્દ્રિયોનું સમજણું, એ તો કહેવાનો મતલબ શું છે? 5 ઇન્દ્રિયો એટલે પાપ કર્મ કરે તો પાછું જવું પડે. પાપ કર્મ કરે તો મળે. સોરી સર, 1 મિનિટ. એટલે હું એ કહેવા માંગુ છું કે આપણું જે શરીર છે એ 5 ઇન્દ્રિયથી બનેલું છે. એક વખત આપણો ભગવાનનો આત્મ સાક્ષાત્કાર થઈ જાય, બરોબર, પછી ભગવાન શું કહે છે કે હું તમને સ્ટેપ બાય સ્ટેપ પછી આગળના જન્મમાં એ રીતે નજીક લઈ જશે. એમ ધારો કે આ વર્ષે 60 વર્ષે થયું તમને, તો આવતા વર્ષે 40 વર્ષે થાય, પછી 25 વર્ષે થાય, પછી 15 વર્ષે થાય, પછી 5 વર્ષે થાય. કદાચ એવું બની શકે કે ફરીથી પાછી એ પ્રોસીજર ચાલુ થાય એમ, અધોગતિમાં આપણે જઈ શકીએ એવું. હા, પણ કર્મ ઉપર ડિપેન્ડ કરે. તમારા કર્મ કેવા છે એના ઉપર ડિપેન્ડ કરે ને ભાઈ. કર્મ સારા કર્યા હોય તો તમને ઉપર જવાનો ચાન્સ છે. કર્મ તમે આ મોહ માયામાં થોડા આવી ગયા તો તમે પાછા નીચે પટકાવાના. એટલે તમને તમે આ અનુવાદમાં તમારો આન્સર આ અનુવાદમાં લખેલો છે. એટલે 16મા અધ્યાયમાં એમ તો જો કે લખેલું છે કે કામ, ક્રોધ ને લોભ એ નરકનું દ્વાર છે. બરોબર. તો પછી હું એમ કહેવા માંગુ છું કે કદાચ એવું બની શકે કે આપણે 65 વર્ષ સુધી સતત પુણ્ય કમાયા હોય અને કદાચ એક કર્મ એવું કદાચ ખરાબ થઈ જાય, કદાચ અંત ઘડીએ, તો એ મનુષ્ય છે એ અધોગતિમાં જાય, એનું ફળ કઈ રીતનું મળે એ પૂછવા માંગુ છું એમ. ઓકે, તો હું તમને ગઈકાલના કે પરમ દિવસે ચેપ્ટરમાં આપણે નૃગ મહારાજની સ્ટોરી લીધી હતી. તો એમાં શું હતું કે એમને ઘણા પુણ્ય કામ કર્યા હતા. ઘણા એટલે ઘણું ગૌદાન આપ્યું હતું, બ્રાહ્મણોને, ગરીબ લોકોને, બધું એમને એકદમ વ્યવસ્થિત રીતે કર્યું હતું. પણ એક એમની ભૂલ થઈ ગઈ એ હતી કે એક ગાય જે હતી એમને એક બ્રાહ્મણને આપી, પાછી આવીને બીજા બ્રાહ્મણ પાસે વહી ગઈ. તો એ ભૂલ માટે એ છીપકલી બની ગયા હતા. તો એ એક ભૂલ માટે ભગવાન, અગર આપણે ભક્તિ કરે છે ભગવાનની, એમને ભગવાનની ભક્તિ નથી કરી, એ તો ખાલી સત્કર્મ કરતા હતા, સકામ કર્મ કરી રહ્યા હતા. પણ જયારે આપણે ભગવાનની ભક્તિ કરી રહ્યા છે, પણ એમાં પણ આપણે જયારે ભૂલ થઈ જાય છે તો ભગવાન 9મા અધ્યાયમાં કહે છે કે એવા દુરાચારોને પણ અગર એ ભક્તિ કરે છે એમને ભગવાન પોતે બચાવી લે છે. અગર આપણે ભક્તિ કરતા કરતા પણ આપણે જરાક પડી ગયા પણ ભગવાન આપણને પાછી ભક્તિ આપી દે છે. કેમ? કારણ કે એમને ખબર છે કે આ ભક્તિમાં સાચો છે ને, આ ભક્તિ સારા મનથી કરે છે, પ્રેમ ભાવમાં કરે છે ને ભક્તિ ભાવમાં કરે છે. એટલે ભગવાન એવા ભક્તનો પણ હાથ સંભાળી લે છે. એમનો આશીર્વાદ આપણા ઉપર હોય છે. જયારે આપણે ભક્તિ કરે છે તો આપણે એ વિચારવાનું નથી કે આપણા પાપ કર્મો થઈ ગયા છે, પણ આપણે અગર ભક્તિ સરખી રીતે કરે છે તો એ આપણા પાપ કર્મો પણ આપણને અડતા નથી. જેમ હરિદાસ ઠાકુર, એ કોણ હતા? તો એ હતા બ્રહ્માજી. જયારે બ્રહ્મ વિમોહન લીલા થઈ હતી તો આજે બ્રહ્માજી પણ મોહિત થઈ ગયા હતા કે આ થોડી આવા ભગવાન જે એટલું ખાય છે. તો એનાથી પણ એક ભૂલ થઈ ગઈ હતી. એટલે એ આવ્યા કોણ? એ આવ્યા હરિદાસ ઠાકુર. પણ હરિદાસ ઠાકુર કોણ હતા? જે 3 લાખ નામ લેતા હતા, હરિનામનું જાપ કરી રહ્યા હતા. અને સ્વયં માયાદેવી આવે છે એમની તપસ્યા ભંગ કરવા માટે, પણ હરિદાસ ઠાકુરને કઈ અસર નથી. કેમ? કારણ કે એ ભગવાન ભક્તિ કરે છે. આજે આપણે બીજા બધા જોયા છે કે લોકો તપસ્યા કરે છે પણ ભંગ થાય છે, એક અપ્સર આવે છે ભંગ થાય છે. કેમ? કારણ કે લોકો ભગવાનની ભક્તિ નથી કરતા. પણ જે ભગવાનની ભક્તિ કરે છે એમાં પણ જરાક ભૂચૂક થાય છે તો એ ભગવાન એમને પાછો એ ચાન્સ આપે છે કે તમે ભક્તિ કરશો તો તમારે માયા અડશે નહીં ને તમારું એ જે પાપ કર્મ છે એ બધું તમારું છૂટી જશે. એટલે ભગવાનના જે પ્યોર ભક્ત હોય છે એ મુક્તિ નથી માંગતા, એ ખાલી માંગે છે કે ભક્તિ મળે. આજે નેક્સ્ટ જન્મમાં પણ મારું જન્મ થાય તો મને ભગવાનની એટલીસ્ટ ભક્તિ મળે. ભલે હું પાપ કર્મ એટલે એવી સ્થિતિમાં કે મને દુઃખો આવે, પણ મને અગર ભક્તિ મળશે તો એમાંથી પણ હું નીકળી જઈશ અને માયા પણ મને અડી નહીં શકે. એટલે જે સાચા ભક્ત હોય છે એ ભક્તિની પ્રાર્થના કરે છે. જમાડી લઈશ.
જમ- કુંતી માતાની પ્રાર્થના આપણે જોઈ છે ભાગવતમાં. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. માતાની પણ આપણે જયારે પ્રાર્થના વાંચીએ છીએ. હરે કૃષ્ણ, મારો અવાજ આવે છે? હરે કૃષ્ણ. હા, હરે હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. યસ. આ દાન પુણ્ય કરેલું તો સ્વર્ગમાં જવાય અને પુણ્ય ખતમ થાય એટલે ફરી પાછા મૃત્યુલોકમાં આવવું પડે. ભગવાનને પાછું ના આવવું હોય તો ભગવાનની અનન્ય ભક્તિ જ કરવી પડે. જી યસ. તો એ જ તો આપણે જયારે ભગવાનની ભક્તિ કરે છે ને એમાં જરાક આપણને દુઃખ મળે છે તો એનું આપણને કઈ પાપ કે એવું કઈ લાગતું નથી, પણ આપણને ભક્તિ કરે છે તો ભગવાન પણ સ્વયં પોતે આવે છે, આપણને મદદ કરે છે અને આપણને ઇન્ટેલિજન્સ આપે છે, આપણને જ્ઞાન આપે છે કે તમે ભક્તિ કરો. આજે આપણને એટલા બધા જન્મ પછી આપણે ભગવદ્ ગીતા વાંચવા મળે છે કેમ? કારણ કે આપણે ભગવાનનું નામ ક્યારેક લીધું હશે એટલે આપણને આ સુકૃતિ મળે છે. તો આપણે એ વિચારવાનું નથી કે આપણે જેમ તમે જ કીધું કે પછી 25 વર્ષ 15 વર્ષ પણ એમાં પણ આપણે કંઈક ભૂલ થઈ જાય તો પણ ભગવાન જ આપણને મદદ કરે છે અને એ જ આપણને રસ્તો આપે છે, કારણ કે એમને ખબર છે કે આપણે ભક્તિ કરીએ છીએ. તો નાનીથી નાની ભક્તિ પણ વેસ્ટ જાતી નથી. નાનોથી નાનું કાર્ય પણ એક માળા પણ તમે કરશો તો એ વેસ્ટ જશે નહીં. તમે માળા કરો, જો તમને પણ ટાઈમ નથી માળા કરવાની પણ તો પણ તમે ભગવાનનું એટલીસ્ટ ધ્યાન કરો તો એ વેસ્ટ જવાનું નથી, કારણ કે ભગવાનને ખબર છે કે આ આગળ મારી પાસે આવશે જ. આજે ભગવદ્ ગીતામાં એ પાસે 10-15 વર્ષથી હતી પણ ખુલી ક્યારે? અત્યારના 2 વર્ષ પહેલા ખુલી છે. એટલે ભગવાનને ખબર ક્યારે ને ક્યારેક તો હું ભક્તિમાં આવીશ. આજે મારો જન્મ વૈષ્ણવ પરિવારમાં નથી થયો પણ મને ભગવદ્ ગીતા મળી છે એટલે મને તો એવું જ લાગ્યું કે ક્યાંક તો કર્યું હશે કે ક્યાંક મને ભગવાન કૃષ્ણ ભગવાનની ભક્તિ મળી છે. તો આપણે એ વિચારવાનું કે આપણને બસ ભગવાનના ભક્તિ મળે, કેમ કરતા પણ કેમ કેવો પણ જન્મ મળે પણ ભગવાન. આજે ગજેન્દ્ર મોક્ષ આજે તો હાથીના યોનિમાં હતા તો પણ એને યાદ આવ્યું કે હું મેં ભક્તિ કરી હતી, તો ભગવાનને યાદ કરું. હોપ મારો આન્સર તમને સેટિસ્ફાઈ કરે છે પ્રભુજી. હા, સેટિસ્ફાય થઈ ગયો. ઓકે ઓકે. હરે કૃષ્ણ, હરિ બોલ. થેન્ક યુ. હા, મારો પ્રયાસ છે. હું એટલી જ્ઞાની નથી પણ આપણો પ્રયાસ છે જેટલું આપણે વાંચીએ છીએ. તમે મારાથી વધારે વાંચો છો આઈ એમ શ્યોર. પણ તમે પણ મને રિયલાઇઝેશન આપી શકો છો કે ક્યાંક હું ભૂલ ચૂક થાય મારી તો તમે મને ગાઈડ કરી શકો છો. બીજા બધા જે વૈષ્ણવા છે, પ્રીતિ માતાજી છે, રતિલાલ પ્રભુ છે, હમણાં જે બોલ્યા, યસ, તમે મને ગાઈડ કરી શકો છો. તમે બધા મારાથી એક્સપિરિયન્સ છો. હરે કૃષ્ણ, હરિ બોલ. યસ, તો આનો અનુવાદ લઈ લેજો. હરે કૃષ્ણ. કોણ લેશે આનો અનુવાદ? હું બોલું? હા, પ્રીતિ માતાજી. હે અર્જુન, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે હું જે કાંઈ ભૂતકાળમાં થયેલું, જે વર્તમાનમાં થઈ રહ્યું છે અને જે હવે થવાનું છે તે બધું જ જાણું છું. હું સર્વ જીવોને જાણું છું પરંતુ મને કોઈ જાણતું નથી, એટલે ત્રિકાલ જ્ઞાની છે. યસ, હા, કે વેદાહમ સમતીતાની, તો એમને બધું ખબર છે, એમને બધું જ્ઞાન છે, પણ બધા જીવો શું છે, એમનું પાસ્ટ શું છે, એમનું પ્રેઝન્ટ ફ્યુચર શું થવાનું છે બધું ભગવાનને જ્ઞાત છે, પણ આપણે કોઈ જાણતા નથી ભગવાનને. પૂરી તરહ કોઈ ભગવાનને જાણતું નથી. અહીંયા પોતે ભગવાન અહીંયા કહે છે કે હું બધાને જાણું છું. કેવી રીતે જાણે છે? કારણ કે તો પરમાત્મા છે, બધા જીવોના અંદર પરમાત્માની જેમ છે, તો એમને તો બધાનું જ્ઞાન છે, પણ આપણે તો ખાલી આપણી બોડીનું જ્ઞાન છે. મને ખબર નથી કે પ્રીતિ માતાજીના હૃદયમાં કે મનમાં શું ચાલી રહ્યું છે. મને નથી ખબર કે પ્રભુજીના હૃદયમાં કે મનમાં શું ચાલી રહ્યું છે, કારણ કે મને તો મારા બોડીમાં શું થાય છે મને ખબર છે, એમને એમના બોડીનું ખબર છે, પણ ભગવાનને તો બધા બોડીમાં શું થાય છે બધું ખબર છે, કારણ કે એ બધાના બોડીમાં પરમાત્માની જેમ વસે છે. અને એમના જે પહેલાના જન્મ શું હતા, પછીના જન્મ શું થવાનું છે, બધું ભગવાનને ખબર છે. ત્રિકાલદર્શી છે, ત્રિકાલ જ્ઞાની છે, જેમ માતાજીએ કીધું. હરિ બોલ. પછી અહીંયા જોઈએ, તો હવે આપણે જે છે દ્વંદ્વ હોય છે આપણા મનમાં, જે હોય છે ઈચ્છા ને દ્વેષના બધા, ક્રોધ ને એના બધા ઇલ્યુઝન થી આપણે કેવી રીતે નીકળે? તો અહીંયા ભગવાન કહે છે યેશા દ્વંતગતમ પાપમ જનાનામ પુણ્ય કર્મણામ તે દ્વંદ્વ મોહ નિર્મુક્તા ભજન્તે મામ દૃઢવ્રતાઃ. કેવું પ્રભુજી આ તમારું અહીંયા એક આન્સર આવે છે. હજી એક યસ, લઈ લેજો અનુવાદ. જે મનુષ્યએ પૂર્વ જન્મમાં તથા આ જન્મમાં પુણ્ય કર્મો કર્યા છે અને જેમના પાપ કર્મો સમૂળગા નષ્ટ થયા છે, તેઓ મોહના દ્વંદ્વોથી મુક્ત થઈ જાય છે અને મારી સેવામાં દ્રઢ નિશ્ચયપૂર્વક પૂરવાઈ જાય છે. હરે કૃષ્ણ. તો અહીંયા જયારે આપણે બધા પાપ જેટલા કર્મો છે, પાપ કર્મ જયારે આપણે મુક્ત થાય છે એવા, અને જયારે આપણે બધા પુણ્ય કમાવ્યા છે ને ત્યાં પાપ જયારે આપણા બધા
નષ્ટ થાય છે, બધા પાપ નષ્ટ થાય છે, ત્યારે આપણે આ મોહમાંથી છુટકારો મળે છે, ત્યારે આપણે આ બધા મોહ અને માયામાંથી આપણે મુક્ત થાય છે અને ત્યારે આપણે સરખી રીતે ભક્તિ કરી શકીએ છીએ. હમણાં આપણે પ્રયાસ કરે છે ભક્તિ કરવાનો, તો અત્યારના પણ કારણ કે આપણા અનર્થાસ છે, પણ જ્યારે આપણે આ બધા અનર્થાસથી જેવી આપણે પ્રેક્ટિસ કરતા જશું, અભ્યાસ કરતા જશું, આપણી આ બધી જે પાપ કર્મો છે એ છૂટતું જશે, જ્યારે બધા ભસ્મ થઈ જશે, બધા પાપ કર્મ ભસ્મ થશે, તો ત્યારે આપણને એકદમ શુદ્ધ ભક્તિ મળશે અને ત્યારે આપણે એકદમ દૃઢ નિશ્ચયથી આપણે ભક્તિ કરી શકશું અને ત્યારે આપણને ભગવાનની પ્રાપ્તિ થશે. તો ભગવાનની પ્રાપ્તિ બધાને જ થવાની છે, ક્યારેક ને ક્યારેક કોઈક ને કોઈક લાઈફમાં થવાની જ છે, કારણ કે આપણો જન્મ જ એના માટે થયો છે, ભગવાનની પ્રાપ્તિ માટે. તો આપણને આજે નામ મળ્યું છે તો આપણે કેમ એનો બેનિફિટ ના લે, કારણ કે આપણને ખબર છે આજે આપણે નામ લઈશું તો કાલ બીજા જન્મમાં પણ આપણને નામ મળવાનું જ છે. તો આપણે હમણાંથી જ આપણે સ્ટાર્ટ કરીને આપણે બધા પાપ કર્મોને આપણે ભસ્મ કરતા જાય. તો એ જ આ છે, જેમ કે પ્રભુજી કીધું કે માની લ્યો કે આપણે બીજા જન્મમાં પણ આપણે કંઈક ખોટા કામ થઈ ગયા હોય, પણ આપણે ખોટા કામ થશે નહીં. આપણે અત્યારથી ભગવાનનું નામ લઈશું ને ભક્તિ કરશું તો આપણે ખોટા કામ થવાના જ નથી, કારણ કે આપણને ભક્તિ મળી ગઈ છે અને હવે આપણે ખાલી પુણ્યનું જ ને સકામ કર્મમાં જ આપણે જીવન બતાવવાના છે અને આગળનો પણ જન્મ જે આવશે એ આપણો એવો જેમ છે શ્રીમંતના ઘરે થવાનો છે કે વૈષ્ણવાના ઘરે થવાનો છે. તો આપણને ત્યારથી જ આપણને ભક્તિ મળવાની છે. નાના બાળકો જે આજે છે જે એકદમ શ્લોકા કંઠસ્થ એને બોલી શકે છે, ભલે એમના માતા પિતાને નહીં આવડતો હોય પણ એ લોકોને આવડે છે. કેમ? કારણ કે એ લોકોની કોઈ સ્વીકૃતિ હતી કે હવે એ લોકોની ભક્તિ વેલી મળી ગઈ છે અને આગળના જન્મમાં પણ એ લોકોને તરત ભગવાનની ભક્તિ મળશે અને એ લોકોને ભગવાન તરત પ્રાપ્ત થશે. તો આપણે અત્યારના ભગવદ્ ગીતા વાંચીએ તો ફોર શોર્ટ આપણને નેક્સ્ટ જન્મમાં ભગવદ્ ગીતા આપણા હાથમાં આવવાની છે, એ આપણે ધ્યાન રાખવાનું. અહીં જરૂરી નથી કે આપણે આ જ લોકમાં કે આ જ બ્રહ્માંડમાં જન્મ લઈશું, મે બી આપણે કોઈ બીજા બ્રહ્માંડમાં હશું, કોઈ બીજા યુગમાં આપણે જન્મ લઈ શકીએ છીએ. એટલા બધા બ્રહ્માંડ છે, એટલા બધા યુગો ચાલી રહ્યા છે સાયમલ્ટેનિયસલી. એ આપણને આપણે શાસ્ત્રમાં વાંચ્યું છે, આપણે એટલું હવે જ્ઞાન છે. તો આપણે એ ટેન્શન નથી લેવાનું કે આપણાથી પાપ થશે નહીં. આપણે અગર ભગવાનની ભક્તિ સાચી મનથી કરે છે, પ્રેમ ભાવથી કરે છે, તો આપણાથી પાપ નહીં થાય, આપણે હવે ખાલી પુણ્ય થશે અને ભગવાનની ભક્તિ કરે બસ એ આપણને મળે, એ આપણી ઈચ્છા રાખવાની છે. લાસ્ટ છે સાધિભૂતાદિદૈવમ મામ સાધિ યજ્ઞામ ચ યે વિદુઃ પ્રયાણ કાલે પિચમામ તે વિદુર્યુક્ત ચેતસઃ. યસ, ઓકે, કોણ લે છે? હા, બાપુશ્રી લેજો. યસ, હરે કૃષ્ણ માતાજી. અનુવાદ: જે મનુષ્ય મને પરમેશ્વરને મારી પૂર્ણ ચેતનામાં રહીને મને જગતનો, દેવોનો તથા યજ્ઞની સર્વ પદ્ધતિઓનો નિયામક જાણે છે, તેઓ પોતાના મૃત્યુ સમયે પણ મને ભગવાન તરીકે જાણી તથા સમજી શકે છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. બધાને અવાજ આવ્યો ને? મને કપાઈ ગયો તો. હરે કૃષ્ણ. પ્રભુજીનો અવાજ આવ્યો ને? હેલો, હરે કૃષ્ણ. હા, આવ્યો. તમારું કપાઈ ગયું તો. ઓકે, ઓકે. તો અહીંયા શું કહે છે ભગવાન? અહીંયા પોતે સ્વયં કહે છે કે હવે આ જે શ્લોક છે આ નેક્સ્ટ ચેપ્ટર જે આપણે કાલનો અધ્યાય થવાનો છે એનો કનેક્ટેડ છે કે હવે જે પૂરી તરહ ભગવાનના જ ધ્યાનમાં ને જેને ખબર છે કે ભગવાન જ સુપ્રીમ કંટ્રોલર છે, એ જ નિયંત્રણ છે આખા સૃષ્ટિનું, આખા બ્રહ્માંડનો, બધી ચીજોનું એ જ નિયંત્રક છે. ભગવાન જ ગવર્નિંગ પ્રિન્સિપલ છે અને બધી જે ભૌતિક આધ્યાત્મિક બધું જે જગત છે, બધી જે એનર્જી છે એ બધું ભગવાનથી જ આવેલું છે. અને ત્યારે જે આ જાણી લે છે તો અને મરવા ટાઈમે પણ જેની મૃત્યુ થાય છે, જે મૃત્યુ ટાઈમે પણ જયારે એમને ખબર છે કે ભગવાન કોણ છે અને ભગવાનનું ધ્યાન કરે છે, તો એ પૂરી તરહ ભગવાનના ભક્તિમાં લીન હોય છે અને એને જ મુક્તિ મળે છે. તો અહીંયા ભગવાન એ કહે છે. તો હવે કાલના ચેપ્ટરમાં પણ આપણે સમજશું કે મૃત્યુ કેવી રીતે આપણે જયારે મૃત્યુના સમયે આપણે કેવી રીતે ભગવાનને યાદ કરવાના છે, મૃત્યુ સમયે કેવી આપણી મનોસ્થિતિ હોવી જોઈએ, એ બધું આવશે આપણા આવતીકાલના ચેપ્ટરમાં. એટલે અહીંયા ભગવાન એક આપણને એક હિન્ટ આપી દે છે અહીંયા કે જે મને જાણે છે કે હું જ સર્વોચ્ચ છું, હું જ કારણોનું કારણ છું, તો એ જે અંત વખતે પણ જે મને યાદ કરે છે એ મારા અંદર જ લીન હોય છે કે હું સર્વોત્તમ છું. તો અહીંયા આપણે આખા આજના ચેપ્ટરમાં બધું જોઈ લીધું કે ભગવાનનું જ્ઞાન શું છે અને ભગવાનની બધી એનર્જીઓ જે છે, શક્તિઓ છે એ શું છે, અપરાશક્તિ, પરાશક્તિ, એ બધી શક્તિઓ શું છે, કેવી રીતે આપણે શરણાગત થવાનું છે ભગવાન અંડર. અને આ જે માયાવાદી છે જે વિચારે છે કે ભગવાન તો નિરાકાર છે, પણ ભગવાન તો પોતે કહે છે કે હું તો મારો તો આકાર છે, હું કઈ નિરાકાર પેલા હતો ને પછી આકાર હતો. એ બધા લોકો મૂઢ છે, અબુદ્ધ થયા છે. એ પણ અહીંયા ભગવાન એ લોકોનું આ કરે છે. અને પછી આપણે જે બ્રહ્મા
થી આપણે કેવી રીતે ભક્તિમાં આવવાનું છે એ પણ ભગવાન કહે છે કે આપણે જ્યારે આપણા બધા પાપ કર્મ નષ્ટ થાય છે ને આપણે બધા પુણ્ય ભેગા થઈ જાય છે ત્યારે આપણે મોહમાંથી માયામાંથી મુક્ત થાય છે અને ભગવાન આપણને મળે છે, ભગવાનની આપણને પ્રાપ્તિ થાય છે. તો આ આજનો ચેપ્ટર આપણે અહીંયા પૂરો કરીએ છીએ. વાંછકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલ પ્રભુપાદ કી